विद कही सके पाहि, तुम उपकार सुग्रीव ही किन्हा, राम मिलाय राज कर दीन्हा। मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना, जुग सहस्र जो जन पर भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि, दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे देते। राम दुआर तुम रखवारे, हो तन आज्ञा पैसारे, सब सुख लहे तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। तू अपन तेज समारोह आवे, हीनो लोक ते कांपे, भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नाथे रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत वीरा, संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जोगा। राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा, और मनोरथ जो कोई लावे, सोई अमित। पूज्यपाद गोस्वामी तुलसीदास जी महाराज। सोई छाई
बाप। राम कथा ना चौथा दिवसे आप सब ने मारा प्रणाम। मानस क्षय रोग राम कथा ना सातमा सोपान में सातमा प्रश्न ना उत्तर में जे दर्शन कागभूषण दीजिए मनोरोग माटे आप्यू एमाना एक बहुज महत्वना रोग मानसिक क्षय एने आपने चर्चा करी रहा छे। शारीरिक रोग अने मानसिक रोग एमा थोड़ू अंतर छे। शारीरिक रोग बधाने एक सरखो नथी होतो। कोई ने आ रोग, कोई ने आ रोग, कोई ने आ रोग, कोई ने एक थी वधारे एक साथे बे त्रण रोग, पण शारीरिक रोग सार्वभौम नथी होतो, सार्वजनिक नथी होतो, परंतु मानसिक रोग लगभग सार्वजनिक होय छे। ईर्ष्या तो बधामां, निंदा तो बधामां, कामना बधामां, क्रोध बधामां, लोभ बधामां, अहंकार बधामां। जेटला रोगों निरूपण गोस्वामीजीए करायुं छे ए लगभग सार्वभौम रोग छे। अंतेथी जेम सूरत में प्लेग फैली है एटले पछी एना उपायों माटे सरकार समाज बधा बहु तत्काल जागृत बने, कारण के सार्वभौम बन्यो रोग, माणसों मरवा माँडे। पण आपणी करुणा ए रही कि शारीरिक रोग सार्वभौम न होवा छताय एना माटे आपणे गंभीर बनीए छीए, अने मानसिक रोग बहुज व्यापक प्रमाणमां व्यापेलो होवा छताय आपणे एना माटे गंभीर होता नथी, एक करुणा छे। साधक कोण पोताना मनोरोग माटे सावधान बने ए साधक छे। डॉक्टर तो सिद्ध होय परंतु साधकनी भूमिकामां रहेवा माटे आपणे आपणा मनोरोग माटे बहु सावधान रहेवू जोईए। अने रोग माटे त्रण शब्दो छे आपणे ते, साध्य रोग, दुसाध्य रोग, असाध्य रोग। ઘણા રોગો એવા હોય કે સાધ્ય છે, સામાન્ય રોગ કંઈક થયો હોય તો એનો હલ થઈ જાય, નિરાકરણ થઈ જાય। ઘણા થોડાક મુશ્કેલીથી એનું નિવારણ થાય, દુસાધ્ય જેને કહેવાય કે સમય લાગે। પણ ઘણા રોગો એવા છે કે જે બિલકુલ અસાધ્ય છે। મનોરોગમાં પણ આવું છે, અમુક સાધ્ય રોગો છે, જેવું કે માણસ કોઈનું ખરાબ કરવા માટે પ્રેરાય, પણ વળી સત્સંગમાં જાય, વિવેક જાગૃત થાય, એને એ સમયે વિચાર આવે કે ભાઈ આવું ન કરાય, એમ કરતાં કરતાં અમુક રોગો સાધ્ય બનાય છે, અમુક રોગો દુસાધ્ય છે। એમાં આજે ટીબીના રોગની આપણે આ કથામાં પ્રધાન રૂપે ચર્ચા કરીએ છીએ, એ રોગ અસાધ્ય નથી, દુસાધ્ય છે। કાઢવો જરા અઘરો પડે પણ નીકળે જ નહીં એવું નથી। ઘણા નિરોગી થયા છે કે બીજાની ઉન્નતિ જોઈ બહુ રાજી થાય, બીજાની પ્રગતિ જોઈ અને પોતાનું તપ આપી દે, બોલાને ખબર ન હોય, એમ તપની લાણી રાતમાં કરતા હોય ભજન કરીને, આવું પણ બને છે। તો શરીર રોગની ઈલાજ તો અસ્પતાલોમાં થાય છે, રોગો પકડાય છે, એનું વિશ્લેષણ થાય છે, નવી નવી ઔષધિઓ આવે છે, પરંતુ આ મનોરોગનું શું, જેમાં ફરી એક વખત એ પંક્તિ બહુ અદભુત, તુલસીદાસજીની આ પંક્તિ છે, અદભુત માની અદભુત।
विषय कुपथ्य पाई अंकुरे विषय कुपथ्य पाई अंकुरे मुनि हृदय का नर बापु मुनि हृदय का नर विषय रूपी कुपथ्य प्राप्त थता बधामां पड़ेलो आ मनोरोग अनेक प्रकारना रोग अंकुरित थाय ने तुलसी कहे मुनिओना हृदयमां पण प्रगटे छे। मनुष्य बिचारो कई विसातमां धर्म जगतमां पण प्रगटे छे, महात्माओना हृदयमां पण प्रगटे छे। आयुर्वेद शास्त्रमां वात पीत अने कफ आ त्रणेयनुं नाम त्रिदोष छे। अने त्रिदोष कहेवाय વાત પિત કફ એ ત્રિદોષ છે દરેકના શરીરમાં હોય પણ એના પ્રમાણમાં હોય તો એ આપણા માટે સારી વસ્તુ છે પણ એ ત્રણેય પ્રમાણ ભાન ગુમાવે છે ત્યારે દોષ બને છે પ્રમાણમાં હોય ત્યાં સુધી ગુણ છે હવે કામ એ વાનો રોગ છે વાયુનો પ્રકોપ છે क्रोध ए पीत छे लोभ ए कफ छे आ त्रणेय वस्तु आपणा जीवन में जरूरी छे खोटी आपणे बीजी बहु मोटी मोटी वातो न कराय जो आपणा में थोड़ी समझण काम जरूरी छे आपणा जीवन में भगवान कृष्ण ए पण कह्युं छे कि भाई धर्म अविरुद्ध होय धर्म थी विरुद्ध में जो काम न होय तो ए काम समाज माटे सृष्टिना संचालन माटे आवश्यक छे एटले तो जगत में गृहस्थ आश्रम आव्यो वर्णाश्रम એટલે કામરૂપી વાનો રોગ પ્રમાણમાં હોય તો સારો છે માણસની વૃત્તિઓને કેન્દ્રિત કરવાનું એક એ ઉપાય છે ક્રોધનો પીત પણ થોડોક જરૂરી કે આપણા બાળકો આપણી સભ્યતાને ભૂલી જાય એટલે વળી મા બાપ ગુરુ શિક્ષક થોડોક ડારો દે તો એ જરૂરી છે અને ભવિષ્યમાં મારી પેઢીઓને મુશ્કેલી ન પડે એટલે ડાયો માણસ થોડુંક ધન એકત્રિત કરીને એના માટે મૂકે તો એ લોભ પણ આની ટીકા ન કરાય હા અને લગભગ આની ટીકા એ જ કરે છે જે ભેગું કરીને બેઠો હોય એ જ પાછા ત્યાગની વાતો કરે છે ભેગું ન કરાય પણ તારું વિચાર આ જરૂરી છે બા આ ત્રણેય દોષ પ્રમાણ ભાનમાં હોય તો ગુણ છે પ્રમાણ ભાન ગુમાવે તો ત્રિદોષ છે આયુર્વેદ શાસ્ત્ર અને આ જગતમાં એવું કોઈ માણસ નથી બીજા રોગો લાગુ પડ્યા હોય કે ન પડ્યા હોય છોડો ઘણા કહેતા હોય છે કે અમને ક્યારેય માથું દુખ્યું નથી ઘણા કહે કે અમને ક્યારેય તાવ હશે બને બની શકે પણ કોઈ કહી શકે કે મને ક્યારેય એકેય મનોરોગ લાગુ નથી પડ્યો હા કોઈ કહી શકે કે મને ક્યારેય ઈર્ષ્યા નથી ઉત્પન્ન થઈ કોઈ કહી શકે કે મને ગમે તેવા હું મારાથી લઉં તમારા સુધી આપણે બહુ બહુ વિવેકથી ખુલ્લી ચર્ચા કરવી છે આ ઓપન હોસ્પિટલ છે આપણને આમાંથી કોઈ રોગો નથી લાગુ પડ્યા શું ભલભલા માણસો એનું કારણ છે રામાયણમાં લક્ષ્મણજીને જ્યારે ઇન્દ્રજીતે બ્રહ્માની આપેલી શક્તિ ધનુષના ઉપર ચડાવીને ઇન્દ્રજીતે લક્ષ્મણ ઉપર ફેંકી ત્યારે લક્ષ્મણજી મૂર્છિત થઈ ગયા છે બીજા બાણથી ન થાય પણ બ્રહ્માની આપેલી શક્તિ જ્યારે ઇન્દ્રજીતે મેઘનાદે વાપરી ભલે પછી વિભીષણને બચાવવા માટે કે કોઈને
સાજો રાખવા માટે કે બીજા માટે કે જે કંઈ લીલાઓ જુદી જુદી રામાયણોમાં આવી. ગીતાવલી રામાયણમાં તો બહુ સરસ સ્પષ્ટતા ગોસ્વામીજી આવા પ્રસંગોની કરે છે. તો લક્ષ્મણજી જેવો મહાપુરુષ કેમ મૂર્છિત થાય? કારણ બ્રહ્મની શક્તિ બ્રહ્માના શસ્ત્રથી ઘાયલ થયા છે, અને બ્રહ્માની સૃષ્ટિનું એક સર્જન લક્ષ્મણ છે. એટલે લક્ષ્મણને આપણે કાળ કહીએ એ વાત જુદી, પણ જ્યારે જગતમાં આવે છે ત્યારે બ્રહ્માની સૃષ્ટિની અંતર્ગત છે. અને બ્રહ્માએ જે સૃષ્ટિ બનાવી છે એના માટે રામાયણમાં લખ્યું છે, વિધિ પ્રપંચ ગુણ અવગુણ સાના. બ્રહ્માની સૃષ્ટિ ગુણ અને અવગુણથી ભળેલી છે, અને એ બ્રહ્માના સર્જનમાં લક્ષ્મણજી હોય તો એનામાં પણ ક્યાંક એ મૂર્છિત થાય એવું તત્વ પડ્યું છે. કોઈ પણ મોટા માણસમાં કંઈક પડ્યું જ હોય. હા, પછી એ બીજા માટે, ધારો કે સુંદરકાંડમાં હનુમાનજી મહારાજને ઇન્દ્રજીતે બાંધવા માટે પેલું બ્રહ્મસ્ત્ર, એને પણ બ્રહ્માનું બાણ ઉપાડ્યું. કપિ મન કિન વિચાર જો ન બ્રહ્મ સર માન હું તો મહિમા મીટે. એ કૌતુક માટે બંધાણા, પણ બંધાણા ખરા. લક્ષ્મણજી બીજાના માટે મૂર્છિત થાય, પણ થયા ખરા. આપણે ગામડામાં સીધી વાત છે, ખાડો હોય એમાં પડવું એક વાત છે ને એમાં ઉતરવું એક વાત છે. આપણા જેવા માણસો ખાડામાં પડતા હોય છે અને પહોંચેલા માણસો એમાં જગ કલ્યાણ માટે ઉતરતા હોય છે, આટલો જ. લક્ષ્મણ ઉતર્યા, હનુમાનજી ઉતર્યા, આપણે બધા ખાબકીએ છીએ. આ બધા જ મહાપુરુષોએ લોકને પ્રેરણા આપવા માટે, નહીતર લક્ષ્મણ કોઈ દિવસ મૂર્છિત થાય? કાળનો કાળ રામાયણમાં લખ્યું છે, જો સાહસ શીશ યગીશ મહિ ધર લખન સચરાચર ધની સુર કાજ ધર નર રાજ તન ચલ દલન ખલ નિશ્ચર શ્રુતિ સે તુ પાલક રામ તુમ જગદીશ માયા જગ પાલતિ હરતિ રૂપ પાય કૃપા નિધાન જો સાહસ શીશ અહીશ મહિ ધર લખન સચરાચર ધની સુર કાજ ધર નર રાજ તન ચલ દલન ખલ નિશ્ચર હરિ. લક્ષ્મણ વંદનામાં તુલસીજીએ લખ્યું છે, શેષ સહસ્ર શીશ જગ કારણ જો અવતરિવ ભૂમિ ભય તારણ સદા સસાનુકૂલ રહ મો પર કૃપા સિંધુ સૌ મિત્રી ગુનાકર બંદૌ લક્ષ્મણ પદ જલ જાતા શીતલ સુભગ ભગત સુખદાર. મોટામાં મોટી વ્યક્તિને પણ રોગ લાગુ પડે છે, કારણ કે બ્રહ્માના સૃષ્ટિનો આપણે એક ભાગ છે, અને એ રોગ લાગુ ક્યારેક પડે એ પણ સારું છે, કારણ કે એમાં આપણી ખામીઓનું આપણને દર્શન થાય છે અને સાધક શુદ્ધ થાય છે. એટલે મોટા માણસને જો જરાય રોગ ન લાગુ પડે ને તો એ બહુ અહંકારી થઈ જાય એને ક્યારેક. એટલે જ તુલસી કહે, મુનિ હૃદય કા નર બાપુ રે અહીં સબ કે લખી વિરલે ન પાય. તુલસી કહે રોગ બધાને છે, પણ જે રોગને પકડી શકે એ વિરલા છે, બાકી રોગ વગરનો કોઈ નથી આ જગતમાં. પણ એને ઓળખી જાય કે મારામાં ઈર્ષા છે, મારામાં નિંદા છે, હું ખોટું બોલું છું, મારામાં વધારે પડતી કામના છે, હું વધારે પડતો લોભ કરું, હું વધારે પડતો ક્રોધ કરું છું. ચીનનો સમ્રાટ ક્યાં નામ થા ભૂલ ગયા, એણે ઘણા વર્ષો પહેલાંનો આ ઇતિહાસ છે કે એમણે ચીન આખાને સુધારી નાખેલું. સામ્યવાદ ચીનમાં આવ્યો એના પહેલાંની વાત, આખા ચીનનો સુધારો કર્યો. પણ એના નોકર ઉપર એક વખત ગુસ્સે થઈને થપાટ મારે છે, બહુ ગુસ્સે થઈને થપાટ મારે. એ નોકર તો બિચારો રડીને ઊભો રહ્યો, પણ આ માણસ પોતાના ઓરડામાં જઈ અને ચીનનો સમ્રાટ પોકે પોકે રડે છે. એની પત્ની અને એનો દીકરો એની પાસે જઈને પૂછે છે કે તમે કેમ રડો છો?
પેલા થપાટ મારી એનો કે નહીં થપાટ તો માર્યા જ કરું છું, ઘણી વખત ભૂલ કરે એટલે છોકરાને કીધું તને મારું છું, પત્નીને કહ્યું તને મારું, તો પછી રડો છો કેમ? કે આખા ચીનને સુધારનારો પોતાના ક્રોધને સુધારી ન શક્યો એનું મને દુઃખ છે, સમગ્ર ચીનનો સુધારો મેં કર્યો. આ રોગ પણ છતાંય ચીનના સમ્રાટનું વિરલ કહીશ, વિરલો કહીશ, કારણ કે એણે રોગને પકડ્યો. અહીં સબકે સૌ સૌમાં રોગ છે, પણ જે પકડી પાડે એ વિરલા છે, એ સમજદાર છે. અને કદાચ આપણે પકડી ન પાડીએ તો માનસિક રોગ માટે કોઈ સદગુરુ પાસે જવું જે નિદાન કરે. એટલે શારીરિક રોગના આધારે માનસિક રોગને સમજાવવાની તુલસીની આ એક બહુ જ અદ્ભુત રીત, એના એના આધારે આપણે ચાલી રહ્યા છીએ. હું પેલા ક્રમમાં બધી કથા કહેતો ત્યારે મારા જૂના શ્રોતાઓને ખબર હશે, મેં ઘણી વખત પછી તો એ શરદ પૂનમ વિશે તો બે ત્રણ કથાઓ પણ કરી છે, એમાં મેં કહ્યું છે કે ભગવાન રામે જ્યારે પૂછ્યું કે આ પૂર્ણિમાનો જે ચંદ્ર છે એમાં કાળો દાગ શું છે, ત્યારે હું લોકભાષામાં હંમેશા કહેતો કે એક જણે એમ કીધું કે ચંદ્રના ફેફસા સડી ગયા છે એટલે કાળો ડાગ દેખાય છે. આવું નિવેદન મારું બહુ જૂનું પુરાણું નિવેદન છે, અને ફેફસા ખલાસ થઈ જાય એ ગઈકાલનું નિવેદન યાદ કરો, એ ટીબીનું એક લક્ષણ છે. અને પૌરાણિક અમારે સવારે જ વાત થઈ ચર્ચામાં ગાડીમાં, એટલે મેં હાથ ઊંચો કરીને એને સંમતિ આપી એ વાતને. આ જગતમાં ટીબીનો પહેલો કેસ નોંધાયો હોય, પહેલો, તો એ ચંદ્રમાં છે. કોઈ પણ આ વિશ્વના રોગના ઇતિહાસોમાં ટીબી પહેલો વહેલો થયો હોય તો આપણને ધરતીવાળા નથી થયો, ઉપરવાળા ન થયા છે. આજ મને કોઈ કઈ પ્રશ્ન પણ પૂછ્યો, બહુ સરસ પૂછ્યો, ટીબી કે કેન્સર જેવા ભયંકર રોગો રાજનેતાઓને કેમ થતા નથી? એને નથી થતા તો આપણે રાજી થવાનું, એને થાય તો આપણે રાજી થઈએ, તો એને થાય એના પહેલા આપણને ટીબી લાગુ પડી ગયું. સર્વે જ સર્વે સંતુ નિરામયા, આ આપણા આરોગ્ય યજ્ઞનું સૂત્ર છે કે બધા નિરોગી હો. રાજનેતાઓને શારીરિક કદાચ ન હોય તો માનસિક હશે, કોણ બાકી છે આમાં? પણ આપણે ઈચ્છીએ નહીં કે કોઈને આવા રોગો થાય, આવી ખીજ ન કરવી. આ કદમ ચીઠીઓ બહુ સારી આવે, અમુક તો કાઢી નાખ. આ કથામાં ઘણા નવા નોંધપાત્ર પ્રયોગો થઈ રહ્યા છે. હમણાં હું ફંડ એકત્રિત કરવા માટે કોઈને કથા આપતો નથી, પણ આ કથા મેં રતુભાઈને સામેથી હા પાડેલી, અને વચ્ચે વચ્ચે આપ જાણો કે વ્યાસપીઠ ઉપરથી હું બહુ બોલું નહીં પણ બોલતો જાઉં છું કાંઈ યજ્ઞમાં આવું ત્યાં, અને એનું પહેલું કદાચ મને ખબર નથી, ખ્યાલ ભૂલાઈ ન ગયું હોય તો, પણ કથા હું આપું અને પહેલી શરૂઆત જ હું કરાવું કે ભાઈ આ આટલી પ્રસાદી હનુમાનજીને સ્વીકારો. એ કદાચ ક્યાંક કર્યું છે કે નહીં મને ખબર નથી, પણ કંઈ કર્યું છે આપણે યાદ નથી, પણ મને ગમ્યું એટલે કહું છું. પછી આમ માનસ રોગ ઉપર તો ઘણી જગ્યાએ બોલાયું છે, દાર એસલામ ટોરન્ટોમાં માનસ રોગ હતો નહીં ક્યાં, એમાં સાત પ્રશ્નો હતા, માનસ રોગ નહોતો, માનસ રોગ સીધો ત્યાં હતો, દાર એસલામમાં માનસ રોગ વિશે, પણ બધા રોગો લીધા હશે ને ત્યાં તો બધા, પણ એ સાતમા રોગ પ્રશ્નમાં ખાલી આટલા રોગોમાં એક જ રોગ લીધો હોય પેલું છે, ઘણું ઘણું પહેલી વખત થઈ રહ્યું, સામે બેસાડી આ બધાને આ પહેલો છે. આવી રીતે ક્યાં આપણે બેઠા છીએ? ક્યારે ક્યારે નથી બેઠા, બેઠા હોય તો કયો નથી બેઠા, પહેલો છે. અને કથાના સ્થળે આવતા એક કલાક લાગે એ પહેલો દાખલો.
વિદેશોમાં પોણો કલાક ક્યાંક ક્યાંક થાય છે, પણ હું નથી માનતો કે એક કલાક ને પાંચ મિનિટ આસપાસ થાય. એ રેકોર્ડ છે ને, એ પહેલો પ્રયોગ છે. મારા સિવાય આખા મંચ ઉપર કોઈ નહીં. પહેલો દાખલો. કેવું સરસ છે. સ્ટેજ મોટું હતું, ટૂંકું કરાવ્યું. પહેલો દાખલો. એક ગામમાં કથા હોય, પછી હું બીજે ગામ રહ્યો હોઉં, એવા તો ઘણા દાખલા હોય. એવું તો બન્યું હોય, પણ એક કલાકની જે વાત છે એ તો બહુ મહત્વની છે. હું તો એમ માનતો કે અડધા કલાકમાં પહોંચવા જ, પણ અડધો કલાક તો લાલ ઢોરીથી પેલા આ બાજુનો જે દરવાજો છે એની બહાર નીકળી ત્યાં અડધો તો હોય જાય. કેમ, ઘડિયાળ ઉપડી છે એકદમ કે ખબર નહીં શું થયું. બે ત્રણ ચિઠ્ઠીઓ આજે એવી આવી છે કે બાપુ કેશોદમાં નથી રહેતા, બે ત્રણ દિવસથી આવી ઝીણી ઝીણી વાત તું ઝાલરું વાગે છે. એ હું તમને કહીશ, ખુલાસો કરી કે બાપુ કેશોદમાં નથી રહ્યા કારણ કે બાપુએ કેશોદનું પાણી હરામ કર્યું છે. કયા ડાયા માણસના મગજમાં હું નીકળ્યું છે. એ બાપ, સાધુ કોઈના પાણી હરામ ન કરે. સાધુ કોઈનું પાણી હરામ કરે ના તો એનામાં હોય પાણી એ ઉતરી જાય. હું તો કોઈ ગામનું પાણી નથી પીતો, હું તો ગંગા જળ પીઉં છું. એટલે એ પ્રશ્ન આવતો નથી. અને રહ્યો છું ત્યાં, એ તો હવે અત્યારે ગિરનાર બહુ ખીલ્યો છે, ચોમાસું છે, મને ગિરનારમાં ગમે. ને મને એમ કે 20-25 મિનિટમાં પહોંચી જવાશે, પણ આ રેકોર્ડ થવાનો છે એ મને ખબર નહોતી. નહીતર તો અહીંયા ખોડાત ક્યાંક. આપણે તો ખોડાવું નવ દિવસ ગમે ત્યાં ત્યાં બેસીએ. ત્યાં કેટલી આ જગ્યાએ કાંઈ જેવી તેવી છે. કેશોદ કેવું રૂપાળું છે, કેવું સરસ છે. આવી બધી લોકો કાંઈક ને કાંઈક કોકોળી વાત શરૂ કરે, એવું કાંઈ હોય નહીં મારા બાપ. હા, એટલે ટૂંકમાં એવું છે કે આ કથામાં ઘણા પેલા થયા છે, આપણને ગમે. આમ તો દેવતાઓને ઘણી વખત મેં શ્રોતા બનાવ્યા છે, પણ અમે અક્ષયનાથને શ્રોતા માનીને બોલી રહ્યો છું. એ પણ કદાચ દર્દીઓએ દીપ પ્રગટાવ્યો હોય. દર્દીઓએ પ્રગટાવ્યું હતું ને, એ પણ કદાચ ક્યાંક થયું છે તો મને યાદ નથી, પણ લગભગ પહેલું છે કે જે દેવતાઓ માટે આપણે કથા કરીએ છીએ, દર્દી દેવો ભવ, એ દેવતા જ દીવો પ્રગટાવે, એ પણ મને ગમ્યું. એ પણ કદાચ એક મહત્વનું છે. અને તુલસીના ક્યારામાં વક્તા પોતે જળ સિંચે અને પછી વ્યાસ ઉપર વ્યાસપીઠ ઉપર, એ લગભગ ખબર નથી અમે ઘણું કેટલું યાદ રાખવું, પણ લગભગ એવું ઘણું ઘણું અહીંયા થયું. નજીક તો શું શું થશે ખબર નહીં. પણ બાપ, કોઈને રોગ થાય એવું આપણે શું કામ ઈચ્છીએ? અને શારીરિક ન હોય, અરે શારીરિક એવું આમાં એવું છે, અતિ ભોગમાંથી રોગ જન્મે જ છે. એટલે મારી દ્રષ્ટિએ રોગ કરતા ભોગ ખરાબ છે. રોગ તો તપસ્યા છે. માણસ તપ કરે છે, રોગમાં તપે છે. રોગ કરતા ભોગ ખરાબ છે, કારણ કે ભોગમાં ભોગ વધે એટલે માનવીને રોગ વધે. પણ આપને ખ્યાલ છે, માનવીને રોગ વધે એટલે ભોગ ઘટે, એ ફાયદો છે. ત્યારે માણસને બહુ રોગ લાગુ પડે ત્યારે એના ભોગની માત્રા ઘટવા માંડે, ભલે મજબૂરી કોઈ પણ કારણ એના હોઈ શકે, પણ રોગની વૃદ્ધિ માણસના ભોગને ઓછો કરી નાખે. ખાવામાં, પીવામાં, હાલવામાં, ચાલવામાં, સંસારના તમામ ભોગોમાં નિયંત્રણ આવી જાય, ભોગ વધે. તો પૂછ્યું છે કે આપણા વડીલોને કેમ થતો નથી રોગ,
દુઆ નહીં કરતા બાપ. કોઈ પણ ને થાય, શરીરનો ન હોય તો માનસિક હોય, એવું છે. ટૂંકમાં મારે કહેવું છે કે પહેલો વહેલો ક્ષયના રોગનો દર્દી એ ચંદ્રમા છે, એને ટીબી થયો છે. હવે મેં ગઈકાલે આપની પાસે માધવ નિદાન ગ્રંથના આધારે અથવા તો આયુર્વેદના સૂત્રોના આધારે ભૂમિકા બનાવી હતી કે ભાઈ ટીબી ઉત્પન્ન થાય છે એના કેન્દ્ર સ્થાનો આ છે. વેગાવરોધ, ધાતુક્ષય, દુઃસાહસ, આ બધા જે આપણે ગઈકાલે ચર્ચાઓ કરી, અતિ ખાવું અથવા તો અતિ ભૂખ્યા રહેવું, આ બધામાંથી હવે ચંદ્રમાં જો ટીબીનો પેશન્ટ હોય તો એના તમામ એના જીવનમાં આ બધા કારણો તમને દેખાશે. ચંદ્રમાને ક્ષયનો રોગ થયો એનું કારણ વેગાવરોધ. એને એક વેગ કાયમ પીડે છે, એને હંમેશા થયા કરે છે કે આ સૂરજ આવે એટલે મારો તેજ અવરોધાય છે. દીન મલીન તુલસી લખે સકલંગ, આના બધા જવાબો તુલસીમાં શાસ્ત્ર પ્રતિપાદિત કરે છે કે હું આખા જગતને અજવાળું છું, ઠંડો પ્રકાશ આપું છું, લોકો મારામાં રાસ રમે, હું હોઉં ત્યારે ગુરુ પૂર્ણિમા ઉજવાય, હું હોઉં ત્યારે શરદ પૂનમો ઉજવાય, હું હોઉં ત્યારે હોળીના રંગોના ઉત્સવો થાય, પણ ખબર નહીં સૂરજ આવે એટલે મારો વેગ અવરોધાય છે. આ પીળામાંથી એને ટીબી લાગુ પડ્યો છે. આ બધા જ સૂત્રો ચંદ્રને ફિટ થાય છે. બીજું ધાતુક્ષય, તુલસીદાસજી એનો જવાબ આપે છે માનસ. હા, મેં પ્રમાણ કે સાથ આપકે સામને પેશ કરના ચાહુંગા. સસી ગુરુ તિયગામી, એ ધાતુક્ષય છે. સુરુચિભંગ માટે હું એના વિસ્તારમાં ન જઈ શકું, પણ પૌરાણિક કથાના મુતાબિક ભગવાન બૃહસ્પતિની પત્ની, ગુરુ પત્ની, દેવતાઓનો ગુરુ ચંદ્રદેવ છે, અને એ ચંદ્ર ગુરુ પત્ની ગામી બન્યો છે, એને ધાતુ ક્ષય ને લીધે ટીબી થયો છે. એના મૂળમાં આ તત્વ પડ્યું છે એના ક્ષયનું કારણ. દુઃસાહસ માંથી ટીબી થાય, માધવ નિદાન. પણ દુઃસાહસ કર્યું ચંદ્રે, એક બહુ જ મોટું દુઃસાહસ કર્યું. અને તે ઇન્દ્ર જ્યારે ગૌતમના આશ્રમમાં અહલ્યાને છેતરવાયો ત્યારે માર્ગદર્શન દુઃસાહસ કરીને ચંદ્રએ કર્યું છે. ઇન્દ્રને ગૌતમના આશ્રમ સુધી લઈ જનારો ચંદ્રમા છે. વહેલી સવારે એકદમ પહેલું કરવું, ગૌતમનું સ્નાન કરવા જવું, અને રાત્રિનો ચંદ્ર ઇન્દ્રને લીડ કરે છે, એનું દુઃસાહસ છે. સ્વર્ગના ભોગીને કોઈ ઋષિના આશ્રમમાં એક ઋષિ સ્ત્રીને છેતરવા માટે પ્રેરિત કરવો, એ ચંદ્રમાનું ભયંકર દુઃસાહસ હતું, અને એને લીધે એને ટીબી થયો છે. શાસ્ત્ર પ્રમાણ છે આ બધા. ચોથું કારણ ટીબી થવાનું વિષભક્ષણ. વિષ સંજુત કર નિકર પસારી, જારત વિરહવંત નરનારી. તુલસીદાસજી એનો સીધો જવાબ આપે કે એ માણસની કિરણો, કારણ કે માણસને આહાર એવો ઓડકાર, જેવો આહાર એવો ઓડકાર. ભિખદાનભાઈ બધા નથી કહેતા કે તમે મૂળો ખા, મૂળો ને મૂળાના પતિકા તમે ખાવ, દૂધપાક, પછી દૂધપાક પીવો, પેલા દૂધપાક પીધો પછી મૂળો ખાય. અને ઓડકાર આવે એટલે પેલો જ નીકળે ને, દૂધપાક દબાઈ જાય, મૂળો આવીને ઉભો રહે.
એ તો આપણે પછી ખાઈએ એટલે કદાચ પહેલો નીકળે કે ઉપર આવ્યું, પણ પહેલું ખાઈને ઉપર દૂધ પાવતું હોય તોય એ મરજ છે ને, ઓલા દૂધ પાકને ગોટો વાળીને બહાર નીકળે. મૂળો ખાઈને પછી દૂધપાક, પેલો દૂધપાક પીને પછી મૂળો ખાઈએ એટલે મૂળો તો ઉપર આવ્યો ને, એટલે એ નીકળે એ બહુ આશ્ચર્યજનક નથી. પણ પહેલો તમે મૂળો ખાઈ જાઓ, પછી એક મેસુબનું બટકું ખાઈ જાઓ, પછી ફાફડા ગાંઠિયા ખાઈ જાઓ, બે ત્રણ મરચા ખાઈ જાઓ, એના ઉપર ગરમ દૂધ પી જાઓ, પછી દૂધપાક પીવો, પછી શ્રીખંડ ખાઈ જાઓ, પછી ગુલકંદવાળા ડૂચાવાળું પાન ખાઈ જાઓ, અને છતાંય પાછો જ્યારે તમે ઓટકાર ખાઓ ત્યારે એ મરદ જે હાવ હેઠે હતો આલે નીકળ્યો. એમાં એમાં પરમ એ મહત્વનું છે. બધાને દબાવી દે સારી વસ્તુ, બધાને દબાવી મૂળો બહાર નીકળે. આહાર એવો ઓટકાર. ચંદ્રની કિરણો શીતળ છે છતાં તુલસી શું કામ કહે કે વિષ સંજુત કર નિકર, કારણ કે એનું ક્યાંક વિષ ભક્ષણ છે. કારણ કે જન્મ બમન ધૂપુની જન્મ સિંધુપુની બંધુ વિષ એનો ભાઈ છે, ઝેરનો ભાઈ છે. અને ઝેરનો નાનો ખોરાક ક્યાંક ચાખી ગયો હશે આ ચંદ્રમાં, ભાઈને જરાક પ્રેમ કર્યો હશે ગાલે, એમાંથી ઝેર થોડુંક ચખાઈ ગયું હશે. ભાઈ ભાઈ ભેટે નહીં, શરૂઆતમાં બહુ ભેટે, એકાબીજાને પ્રેમ કર્યો હશે. વિષ ભાઈ છે, સમુદ્રના બે સંતાનો છે, અને તેથી ક્યારેક ચંદ્રમાં એને પ્રેમ કર્યો હશે અને એના ગાલે એ ચૂમ્યો હશે અને એમાંથી એ વિષ થોડુંક ખાઈ ગયો હશે. એટલા માટે વિષ સંજુત કર નિકર પસારી, એ આહાર એવો ઓડકાર એ વિષના કિરણો એ પ્રસારિત કરે છે. અને જેમ ચેપી રોગ લાગુ પડે એમ એ ક્ષયનો દર્દી આખી દુનિયાને ચેપ લગાડે છે કિરણો દ્વારા. તો વિષ ભક્ષણ વાળું સૂત્ર જે આયુર્વેદનું છે એ પણ સિદ્ધ થાય છે ચંદ્રમાના ટીબી રોગ માટે. દુઃસાહસ ગૌતમાશ્રમ, ધાતુક્ષય શશિગુરુ તે ગામી, વેગાવરોધ દીન મલિન. પણ અતિ ખાવું કાં તો કાંઈ ન ખાવું, ચંદ્રમા પૂર્ણિમા એ અધી વધી જાય, અને પાછો કૃષ્ણ પક્ષમાં ક્યાંય દોરોય ન રહે. કાં તો અતિ ખાવું કાં તો સાવ ન ખાવું, ઘટઈ બઢઈ તુલસીદાસજી એનો જવાબ આપે છે. ક્યારેક સાવ ઘટી જવું અને ક્યારેક બહુ જ વધી જવું, આ દોષમાંથી એને ક્ષય રોગ લાગુ પડ્યો છે. તમામ સૂત્રો ચંદ્રમાને લાગુ પડે છે. તો પહેલો વહેલો પેશન્ટ, પણ ત્યારે ટીબીની હોસ્પિટલો નહોતી, અક્ષયનાથ હતો, મહાદેવ હતો. હોસ્પિટલ હોત તો ચંદ્રને ભરતી કરત હોસ્પિટલમાં, મોટો માણસ છે સ્પેશિયલ રૂમ આપત, પણ તે દિવસે નહોતી હોસ્પિટલ. એટલે આપણે ત્યાં ઘણા વૈદો એવા હતા કે ક્યાંય સગવડ ન હોય તો દર્દીને પોતાને ઘરે રાખીને દવા કરે, પણ શંકરના ઘરમાં એવી સગવડ નહોતી કે દર્દીને રાખે. એ તો સ્મશાને સ્વાત્રીના સ્મર હર પિશાચા સહચરા ચિતા ભસ્માને સ્રગ પિરુપ રોતી પરિકર અમંગલ્યં શીલં તવ ભવતુ નામેવ અખિલં તથાપિ શત્રુણાં વરદ પરમં મંગલમસી. તો ભગવાન શંકર તો સ્મશાનમાં રહે એટલે થયું કે આટલા મોટા માણસને સ્મશાનમાં કેમ રાખો, નહીં તો એકાદો ખૂણામાં પડદો બરદો બાંધી દેત કે આ દર્દી પડ્યો રહેત ને સવાર સાંજ એક રાઉન્ડ લેત શંકર ભગવાન. પણ યોગ્ય ન લાગ્યું ચંદ્રને ત્યાં રાખવું. આ કેવો ઉદાર વૈદ હતો, તુમ ત્રિભુવન ગુરુ વૈદ બખાના, દર્દીને પોતાના કપાળમાં રાખ્યો. યસ્યાંકે ચ વિભાતિ ભૂધર સુતા દેવા પગા મસ્તકે ભાલે બાલ વિધુર ગલે. જેમ બાળકને સાચવે એમ નાનકડા એવા ચંદ્રને મા બાપનો પ્રેમ આપીને વૈદરાજ અહીં કપાળમાં રાખી અને એ દર્દીને પોતાનું ભૂષણ બનાવ્યું. ચંદ્ર સર્વત્ર વંદ્યતે,
આવો કોઈ વૈદ હશે કે દર્દીને પોતાનું આભૂષણ બનાવે? આભૂષણ તો ટૂંકમાં પહેલો વહેલો ક્ષય રોગ નોંધાયો દુનિયામાં એ આ ચંદ્રમાને લાગુ પડેલો એમ કહી શકાય. આ નિવેદન બહુ જૂનું છે કે ચંદ્રના ફેફસા ખલાસ થઈ ગયા છે, કારણ કે એને ટીબીનો રોગ થયો છે. આવું વ્યાસપીઠે શરૂઆતમાં બહુ કહ્યું છે. તો ચંદ્ર એ ક્ષયનો રોગી છે. મુનિ હૃદય કા નર બાપુ રહી, મુનિ એક નામ ચંદ્રમા હોય. કેટલા કેટલા પ્રમાણો લાવું શાસ્ત્રોના પુરાણોના. તો બાપ, મારે આપને કહેવું છે કે રોગ બધાને છે. કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, નિંદા, ડમરુવાનો રોગ, એનો તો આપણે ચર્ચા નહીં કરી શકીએ, કારણ કે આ બે પંક્તિમાં ચાર ચાર રોગ છે. એમાંથી આપણે એક જ રોગની ચર્ચા કરી. બાકી અર્ધી લીટીમાં કુષ્ઠ, દુષ્ટતા, મન કુટી લઈ, કોઢનો રોગ છે. બીજી પંક્તિમાં અહંકાર, અતિ દુઃખદ ડમરુવા, અહંકાર એ ડમરુવાનો રોગ છે. ને દંભ, કપટ, મદ, માન, નેહરુવા, એ વળી નેહરુ, ચાર રોગ છે આમ. પણ આપણે તો એકની જ ચર્ચા આ કથામાં કરીશું. હું ગઈકાલે વાંચતો હતો, અમારે પ્રજ્ઞાનંદ સરસ્વતીજી મહારાજે રામચરિત માનસ ઉપર ટીકા લખી, ભાષ્ય લખ્યું, ગુઢાર્થ ચંદ્રિકા. એમાં હું જોતો હતો કે આ ડમરુઆ રોગ માટે એ શું કહે છે. એટલે એમણે બહુ સરસ, ડમરુઆ રોગ જે છે એના એના માટે ઘણા પ્રયાસો થયા, શોધ ચાલી, કે આ ડમરુઆ કોઈ કઈ ગાંઠ છે, કોઈ કઈ પેટ બહુ વધી જાય એ રોગ છે, આમ ખાવાની ઈચ્છા થાય પણ ખવાય નહીં, ખાય તો પચે નહીં, અહક થયા કરે, પેટ બહુ જ વધી જાય, અહંકારનું પેટ બહુ વધી જાય, એવું બધું પછી સિદ્ધ કરવાનો પ્રયાસ કર્યો. પણ એમણે એક બહુ સરસ, કોઈ બહુ મોટા વૈદ્યને ટાંકીને કહ્યું છે કે ડમરુવાનો રોગ એટલે કેન્સરનો રોગ છે, એવું એણે સિદ્ધ કર્યું. ને થોડુંક સંમત થઈ શકાય એવું છે, કારણ કે ડમરુઆ રોગના જે બીજા નામો છે એ અહંકારની સાથે ફિટ થતા નથી, કેન્સર જ અહંકારની સાથે. એટલે કે બીજાનું સુખ જોઈને આપણને પીડા થાય એ ટીબી, અને અહંકાર એ કેન્સર. તો મનોરોગ એ સાર્વભૌમ છે બધાને, આપણને બધાને. મુનિ હૃદય, પછી તો વાત પૂરી થઈ ગઈ ને, મુનિઓ સુધી લખી નાખી. મેં ગઈકાલે વિશ્વામિત્રની આપણે વાત પણ કરી, મોટા મોટા મુનિઓને પણ આ રોગ લાગુ પડ્યો છે. આપણે મનુષ્ય કઈ ગણતરીમાં, પણ હા, સાવધાન થઈને સત્સંગ કરીએ તો ચોક્કસ નિરોગી થઈ શકાય, ચોક્કસ થઈ શકાય. બા, આ એક કથામાં ઘણા નિરોગી થઈ શકીએ હું ને તમે, જો ગંભીર હોઈએ તો. તો આ કથાને જરાક વધારે ગંભીરતાથી સાંભળો. મને આજ બે ચિઠ્ઠી આવી, બાપુ હળવી કથા નહીં કરો, બહુ અઘરી કરો, અમે ટેવાઈ ગયા છીએ. આપણે બધા રોગી છીએ, રોગીઓની પાસે બહુ અઘરી વાતો ન કરાય, એને પંપાળાય, એને પ્રેમ કરાય. મારા બાપ સારું થઈ જશો, અરે કાલ કાલ બેઠા થઈ જશો, એમાં ચિંતા હોય મારા બાપ, હવે તો કેવી ઔષધિ, અને હવે તો બધું ઇલાજેબલ છે, હવે તો બધું જ થઈ જાય. આમ આમ ફોસ લાવીને મારે 9 દિવસ પૂરા કરવા છે. મારે એવી બધી અઘરી દવાઓ આપવી નથી. આમ રમતા રમતા જો રોગ નીકળી જતો હોય તો અઘરું કરવાનું કારણ શું છે? હોસ્પિટલો અઘરું કરી દે છે, મોટી મોટા મોટા નગરોની, આવા સેવા ક્ષેત્રોની વાત ને, મોટા નગરોની. અમારે વિનુભાઈ તો એમ જ કહેતા કે આજે હોસ્પિટલો એવી થઈ ગઈ છે કે દર્દી ચાલીને જાય ને પહેલાં પૂતો હોય તો પાછો આવે એવી દશા થઈ ગઈ છે. ગયો ત્યારે ચાલીને જાય, નીકળે ત્યારે એવી દશા. તો આમ મારી નાડ તમારે હાથ હરી સંભાળજો, એમ આપણે નાડેને બતાવવી છે. અને અદ્ભુત વસ્તુ છે બાપ, અઘરું કરવાની જરૂર નથી. ટીબીના રોગથી તો આપણે બધા પરિચિત છીએ,
આ મનોરોગનો ગંભીરતાપૂર્વક વિચાર કરવાનો, એટલે ધ્યાન દઈને સાંભળવું. કૃષ્ણમૂર્તિ એમ કહેતા, કરણભાઈ કૃષ્ણમૂર્તિ ખાસ કહેતા, લિસન મી સિરિયસલી, એવું એવું એનું એક વાક્ય આવતું, મને ગંભીરતાપૂર્વક સાંભળો, મને ગંભીરતાપૂર્વક સાંભળો, એવું એ ખાસ કહેતા. કારણ કે આ મુદ્દો ગંભીર છે એવું પાછું બોલતા. શું કામ આવું બોલવાની જરૂર પડે? ભગવાન શંકર પણ પાર્વતીને કહે, સુન હું ઉમા તે લોક અભાગી, સુનો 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 સાદર સુનો સાદર. જ્યારે કોઈ વક્તા ગંભીરતાપૂર્વક આપણને એમ કહે કે સાંભળો સાંભળો, ત્યારે એનો અર્થ એમ છે કે તમારો કોઈ તર્ક, તમારો પોતાનો કોઈ વિચાર, તમારી કોઈ બુદ્ધિ, તમારું કોઈ અંદરને કોઈ મસાલો નાખ્યા વગર વક્તા જેમ કહે છે એને બિલકુલ સાંભળો. પછી ઘરે જઈને તમારે એના ઉપર જે વિચારવું હોય, કારણ કે તમે સાંભળતી વખતે જો પૂર્વગ્રહયુક્ત હશો તો શ્રવણ ફેલ જશે. કોઈ પણ વસ્તુ સાંભળો ત્યારે બુદ્ધિના તર્કો પૂર્વગ્રહ બધું મૂકીને જેમ આવે છે એમ જ આવવા દો. દૂધ ડેરીમાંથી જેમ મળે એમ જ લઈ આવો. પછી ઘરે જઈને તમે ગરમ કરો, એને ઠંડુ કરો, એને મેળવો, એની ચા બનાવો, એનું બીજું જે કરવું એ કરો. એમ જ્યારે કથા સાંભળો ત્યારે ગંભીરતાથી એક વખત સાંભળી લો, એમાં બુદ્ધિ નહીં નાખો. બુદ્ધિનો અનાદર નથી કરતો, વિચારવાનું છે કથા ઉપર, પણ પહેલા નગત સાંભળી લેવું. આપણે આપણે શાકભાજી લેવા જઈએ તો બટાટાનું શાક કરીને આપણને આપે. ઓહો, તમે લેવા આવ્યા, ચાલો શાક કરીને જ આપું. બટેટા જ આપે, પછી એના ઉપર તમારે જે સંસ્કારો કરવા હોય તમારે ઘરે કરો. જેને વેદાંત મનન કહે છે, શ્રવણ, એટલે શ્રવણ જ હોવું જોઈએ. આજે શું થાય છે, હું બોલું કે કોઈ પણ બોલે કે મહાપુરુષો બોલ્યા આજે સદીઓથી યુગોથી, એના ઉપર આપણે સાંભળતી વખતે જ આપણા તર્કો શરૂ કરીએ છીએ, નહીં. એ વર્ણશંકરું શ્રવણ કહેવાય, શાંકરી શ્રવણ નથી, વર્ણશાંકરી શ્રવણ છે. એક વખત કોઈ પણ બોલે એને એને સાંભળી જ લેવાનું, પછી એના ઉપર નીકળેલા હીરાને પછી એના ઉપર તમારે જે પહેલ પાડવા હોય, તમારા તર્કોની છૂટ છે. બુદ્ધિ અને તમારા વિવેકને લગાડવો જ જોઈએ. કોઈ વક્તા એવું નહીં કહે, થોડીક સમજણ હશે કે અમે કહ્યું એ સાચું છે એમ નહીં કહે, પણ અમે જ્યાં સુધી કહીએ છીએ ત્યાં સુધી નગત તમે સાંભળો પ્લીઝ. એમાં તમારા ઘોડા નહીં દોડાવો. પછી શ્રવણને ઘરે લઈ પછી જે વિચાર, આમ જ થતું આપણે ત્યાં આશ્રમોમાં. ગુરુ કહે સાંભળી લે, પછી આખી રાતેનું શિષ્ય જાગૃતિપૂર્વક મનન કરે, અને બીજે દિવસે પછી અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, અમને આમાં આમ લાગે છે, આટલી વસ્તુ અમને નથી સમજાણી, આ તમારું જે નગત પ્રવચન છે એ અમે બરાબર સાંભળ્યું છે, અમારી કોઈ બુદ્ધિ અંદર નથી નાખી, પણ ચિંતન કર્યા પછી અમને એમ લાગે છે કે આનું આમ કેમ. એ પછી આપણે શું થાય કે શ્રવણ વખતે જ નાવું હોય ને, પહેલા પાણી ચોખ્ખું રેડાય, સાબુ પછી લગાડે. કેમ નવાય, લ્યો પહેલા ઘઉં સાબુ, બરું? એટલે સાબુ ઓલો થાય ને એ નાયા ન કહેવાય, એ શું શું કર્યું કહેવાય, એનું કોઈ નામ નથી, કાંઈ એનું નથી. પહેલા પાણી નગદ નાખો, પછી સાબુ લગાડો, પછી તમે જે સાબુથી નાતા હો એનાથી નાહો, દહીંથી નાહો, હળદર નાખીને નાહો. એક વખત જે નાયા હોય, પીઠી ચોળો પીઠી, એમાં એમાં બધું આવે. પહેલાં તો પાણી જ જોઈએ ને, એમાં આપણે ન કહીએ કે નહીં આ પાણીમાં આમ કરો ને આમ કરો ને. મારો તો આ સ્વભાવ છે, હું આ રીતે શ્રવણ કરવા ટેવાયું કે કોઈ પણ વક્તાનું સાંભળું પહેલાં હું જેમ આવે છે એમ જ સાંભળું, એમાં મારી બુદ્ધિ જ નહીતર અકલ તો થોડી ઘણી તો આપણામાં હોય ને. તમારું શું માનવું છે, આપણામાં થોડી ઘણી તો અક્કલ હોય ને? આપણને પ્લેનમાં બેસતા આવડે, પટ્ટો બાંધતા આવડે, અક્કલ વગેરે આવડે, આ બધું કાંઈક તો હોય ને આપણને. પણ કોઈ પણને સાંભળો, અને કૃષ્ણમૂર્તિ બહુ મદદ કરે છે આ પ્રસંગે. સુનોનો એનો અર્થ હતો
કે હું જે કહું છું એને પહેલાં સાંભળી લો, મહેરબાની કરી એક વખત મને સાંભળી લો. જજનું જજમેન્ટ એક વખત કેટલા પાનાનું છે એ અક્ષર અક્ષર એ રીતે સમજો, પછી તમે અપીલ કરો, પછી તમે અપીલ કરો, ચોક્કસ તમને છૂટશે. સુપ્રીમ સુધી જાઓ, રાષ્ટ્રપતિના ગેટ સુધી જાઓ બંધારણના નિયમ પ્રમાણે, પણ પહેલા જેમ આવ્યું છે એમ સમજો. બીજા ક્ષેત્રોને છોડી દઉં, પણ ભગવત કથામાં તો શ્રોતાઓને ખાસ, પછી તમે સાંભળતા હો તો તમે, હું સાંભળતો હતો હું, પહેલા સાંભળી લેવું. બે રીતે શ્રવણ થાય, કાં તો આંખો બંધ કરીને શ્રવણ કરો, કાં તો આંખો ખુલ્લી રાખીને શ્રવણ કરો. બે રીતે, આંખો બંધ કરીને શ્રવણ કરવું એ વિશ્વાસી શ્રવણ છે, મારો કોઈ તર્ક નહીં, મારો બાપ જે બોલે એ વિશ્વાસનું પ્રતીક છે. અને વિશ્વાસપૂર્વક શ્રવણ કરવું એ આંખો બંધ, પણ સાંભળી લીધા પછી આંખો ખોલી અને એના ઉપર વિચાર કરવું એ વિવેક છે. આંખો બંધ કરવી એ વિશ્વાસ રામાયણના આધારે, અને આંખો ખોલવી એ વિવેક. આ ક્રમ રામાયણે બતાવ્યો. કયા કાંડમાં લખ્યો છે કહો જો, કહો જો આ ક્રમ કયા કાંડમાં લખ્યો છે? ઉત્તરકાંડમાં લખ્યો છે. દિલા નહીં તો લંકાકાંડમાં તો હશે જ હશે. ના ના ના, આવા મહત્વના સૂત્રો તો બાલકાંડથી શરૂ થતા હોય છે. બાપ, જે ઉદ્ઘાટક સૂત્રો છે તો બાલકાંડમાં આવે. હા, હવે તમને ખ્યાલ આવી ગયો છે. પણ નહીં, બાલકાંડમાં પણ નથી, અયોધ્યાકાંડમાં પણ નથી, અરણ્યમાં નથી, કિષ્કિંધા. તો ક્યાં હશે? સુંદરકાંડમાં હશે? નહીં. કિષ્કિંધામાં હશે? અરણ્યમાં નથી, અયોધ્યામાં નથી, બાલમાં નથી, પછી લંકામાં નથી, ઉત્તરમાં નથી, પછી ક્યાં રહે? પછી ક્યાં હશે? તો પછી કિષ્કિંધામાં હશે? હકા, હવે તો જવાબ આપી દેવાય ને કે ઓલામાં છ માં નથી તો કિષ્કિંધામાં જવું જોઈએ ને, સીધી વાત છે. મુંદ હું નયન બિબર્ત જ જા. હનુમાનજીની ટુકડી સીતાજીની શોધ માટે જાય છે, અને સ્વયં પ્રભાના ત્યાં જળની તરસ લાગીને લોકો ગયા, ત્યારે એક તેજ પુંજ મહિલાએ હનુમાનજીની ટુકડીને કહ્યું કે તમે આંખો બંધ કરી લો, તમે આ ગુફામાંથી બહાર નીકળી જશો અને જાનકીના માર્ગનું માર્ગદર્શન પ્રાપ્ત. એને એમ કીધું કે તમે પ્રયત્ન તો બહુ કર્યો છે, બરાબર છે, પણ હવે પ્રયત્નના આધારે એક બાર આંખો બંધ કરી અને વિશ્વાસથી બેસી જાઓ, હું તમને પહોંચાડી દઈશ. આંખો બંધ કરવી એટલે વિશ્વાસ. આ તુલસી કહી શકે. પણ એકલો વિશ્વાસ બરાબર નહીં, સાંભળો ત્યારે આંખો બંધ કરીને. એટલો એનો અર્થ એમ નથી કે આંખો ખોલીને ન સાંભળો, પણ ટૂંકમાં જેમ છે એમ બસ. પછી બીજે દિવસે એના ઉપર વિચાર શરૂ કરો, શ્રવણ પછી વિચાર કરો, શ્રવણ પૂરું થાય પછી. અને એવું સૂત્ર પાછું આવ્યું, ત્યારે સંપાતિ પાસે રીંછ અને વાંદરાઓ બેઠા છે. સીતાજી ક્યાં હશે? અંગદ આદિ બધા જ નાસીપાસ થઈ ગયા કે અવધિ પૂરી થઈ ગઈ, ત્યાં જઈશું તો સુગ્રીવ મારી નાખશે, આગળ સમુદ્ર પાછું ફરાય એવી સ્થિતિ. આપણા જીવનમાં પણ ક્યારેક આવું બનતું હોય કે આગળ વધી ન શકીએ અને પાછું જવાય નહીં, ભજન કરતાં કરતાં આગળ ગતિ ન થતી હોય, અને એવી સ્થિતિએ પહોંચાય કે ભજન મૂકીને હવે પાછા નીચે ઉતરાય નહીં, એવી સ્થિતિ જ્યારે આપણી આવે ત્યારે આપણે કોઈ સંપાતિને મળવું પડે છે. અને સંપાતિ એમ કહે, મેં દેખો તુમ નાહી, આંખે ખોલો, જો જાનકી બેઠી છે, અશોક વાટિકામાં જાનકી વિરાજમાન છે. આંખો ખોલવી એ તુલસીના દર્શનમાં વિવેક છે, અને આંખો બંધ કરવી એ વિશ્વાસ છે. આ બંનેની જરૂર છે. આદમીમાં વિવેક હોય ને વિશ્વાસ નહીં હોય તો કદાચ એની વાહ વાહ થઈ જાય, પણ એ અંદરથી અધૂરો રહેશે, એને ઓડકાર નહીં આવે. અને ખાલી વિશ્વાસ હશે અને વિવેક નહીં હોય તો એ અંધવિશ્વાસ હશે,
એનું પણ કોઈ. એટલે તુલસીદાસજી, તે કરી વિમલ વિવેક વિલોચન બરનવ રામ ચરિત ભાવ. આ બધી જ પ્રક્રિયાઓ રામચરિત માનસ. એટલા માટે બહુ જ બહુ જવાબદારીપૂર્વક કહું છું કે રામાયણમાં બધું જ છે. ગંભીરતાથી સાંભળો. જે શ્રોતાઓએ મને લખ્યું છે કે બાપુ ગુરુ કરો, મારે નથી કરવું, તમે કહો એમ મારે કરવાનું, એમ શું કામ કરું. એક પ્રશ્ન બીજો, બાપુ ભગવાનની અને ગુરુ કૃપાથી રામ નામ હનુમાન ચાલીસા પકડાયા છે તો કથાની દોડાદોડીની જરૂર ખરી? ભગવાનની કૃપાથી હનુમાન ચાલીસા પકડાઈ ગયા છે તો દોડાદોડીની કાંઈ જરૂર ખરી? એ તમારે નિર્ણય કરવાનો, એમાં હું સલાહ ના આપી શકું. ન કરો તો બહુ સારી વાત છે, આંખો બંધ કરીને બેસ જાઓ. બેસવું હોય તો આંખો બંધ કરો, દોડાદોડી કરવી તો આંખો ખુલ્લી રાખીને કરો, નહીતર ભટકાશો, પડશો, બીજાને પાડશો, એમાં વિવેકની જરૂરત છે. એટલે કે હનુમાન ચાલીસા કર્યા પછી કથાની દોડાદોડી ખરી? બહુ સારું, બીજાને જગ્યા મળશે. અને હવે તો ઘરે આમ આમ ટીવીની સામે 3 ફૂટ દૂર બેઠા બેઠા તમે જુઓ, એવું થઈ ગયું છે. પણ તોય લાઈવ ઇ લાઈવ. ઓલામાં તો હું બોલતો હોઉં ને એ જ વખત કેમેરાવાળા ફેરવી નાખે, મહત્વની વાત આવીને ક્યાંક વ્યૂ જાય બીજો. આમાં તો એ કાંઈ ન થાય, આમાં તો મેં તુજે દેખું, તું મુજે દેખ, ને દેખતે દેખતે હો જાય એક સિયાવર રામચંદ્ર કી જય. આ તો આ તો આખો ભડકો થાય ને ફડાકો બોલે એવી વાત હતો આમને સામે. નહીતર દોડાદોડી કરવાની જરૂર નથી. તમે જો એ સ્થિતિએ પહોંચી ગયા હોય, હનુમાન ચાલીસા બરાબર પકડાઈ ગયા હોય, તો કથાની દોડાદોડી કરવાની કાંઈ જરૂર નથી, રાહત રહેશે. એ જ એક પ્રશ્ન છે. બીજો એક પ્રશ્ન છે, આપે કાલે કહ્યું કે હનુમાનજી સ્વયં રામ નામ વિગ્રહ રૂપ છે, તો હનુમાન ચાલીસાના પાઠ કરીએ તો એ નામ જપ ગણાય? ચોક્કસ, હનુમાન ચાલીસાનો પાઠ નામ જપ છે, રામાયણનો પાઠ નામ જપ છે. હનુમાનજી સ્વયં રામ વિગ્રહ, નામ વિગ્રહ. તમે હનુમાન ચાલીસા કરો એમાં બધું જ આવી ગયું, મંત્ર જાપ, નામ જપ, તમામ આવી ગયું, બધું આમ આવી ગયું, ચોક્કસ આવી. એક થોડુંક આમ જરા આમ આમ પ્રેમનો પત્ર છે આમ તો, પણ શબ્દો છે ને ધમકીના છે, આને આક્રમક પ્રેમ કહેવાય. સાંભળી લો બાપુ, હા હું અત્યાર સુધી કહું તમે મને સાંભળો, આ મને કહે છે. મેં આટલું મોટું તત્વજ્ઞાન સાંભળવાનું તમારી ઉપર પીરસ્યું, બહુ સરસ છે, એટલે મેં રાખી લીધું આ પ્રશ્ન, બહુ સરસ. મને મારા શ્રોતાઓ વાલા છે, સવાલ જ નથી. કૃષ્ણને અર્જુન કેટલો વાલો હશે? ગીતા સંભળાવતા સંભળાવતા કહે, હું ભલે આખી દુનિયાનો ઈષ્ટદેવ હોઉં પણ તું મારો ઈષ્ટદેવ છે, ઈષ્ટો સી મેં, તું મારો ઈષ્ટ છે, તું મારો મિત્ર છે. જે વક્તાને શ્રોતા પ્રિય ન હોય ને એ વક્તાનું વક્તવ્ય ખામી ભરેલું ગણાય. હા, શ્રોતાને ઠપકા જ ન આપ્યા કરાય કે તમે આમ છો ને તમે આમ છો ને. એક તો બિચારા ઘરેથી ઠપકો ખાઈ ખાઈને કથામાં આવે છે, અને પાછું એ ઘરે તો વળી 2-3 મિનિટના ઠપકો હોય, ત્યાં તો નીકળી ગયો હોય લેંઘો પહેરીને બહાર નીકળી ગયો હોય. હાલે હાલે બોલ્યા કરે, જા જો હું જાઉં છું લે, હાલે જા. અહીંયા 3-3 કલાક કાંઈ ઠપકા માટે થોડા તમને બોલાવ્યા છે. વક્તા શ્રોતાને કરુણાથી ભીંજવે. એ એ વ્યાસપીઠ પ્રહાર માટે ન હોય, પ્રસાદ માટે હોય. પ્રસાદ, પણ એમાં પ્રસાદ ક્યારેક શેરડીના બટકાય હોય, પાક્યા ન હોય, આ જમરૂખના ટુકડા હોય,
પ્રસાદ તો એવો હોય, શીરોય હોય, અને સત્યનારાયણની કદાચ નથી, શેરડીના ટુકડાય નાખે લોકો, શીરોય હોય, બે પ્રસાદ, કરાલ કોમલ બંને. બહુ સરસ લખ્યું છે. અને ઉપર લખ્યું છે પર્સનલી, એટલે અમારા માટે વ્યક્તિગત છે, અને હું એ તમે ખાનગીમાં કહું છું. બહુ સરસ ચિઠ્ઠીઓ, બહુ સરસ આવે. એ એક ભાઈએ તો બહુ સંશોધન કર્યું, એવી ચિઠ્ઠી મેં ક્યાંક કાઢી નાખી. એવું લખ્યું છે કે કથા છે એ સ્કૂલ છે, હા, અને મને એમાં લખ્યું છે કે તમે એના આચાર્ય છો અને અમે બધા વિદ્યાર્થીઓ છીએ, તો તમે આવીને બધાની હાજરી કેમ નથી પૂરતા? શિક્ષક ક્લાસમાં આવીને પેલો હાજરી પૂરે ને, છગન ખોડા, મગન પોપટ, ભોગીલાલ. પણ એને બહુ સરસ સુજાવ આપ્યો કે બાપુ સંખ્યા વધારે છે એટલે બધાના નામ ન બોલી શકો, પણ અમે જે પ્રશ્નો લખીએ છીએ એ પ્રશ્નની નીચે અમારું નામ હોય તો કમસે કમ અમારું નામ બોલો તો અમારી હાજરી તો લખાઈ જાય. આ પ્રશ્ન છે નિરંજનભાઈનો, કચ્છમાંથી આવે છે એનો આ પ્રશ્ન છે. હાથ ઊંચો કરે, હું હાજરી પૂરું છું. યસ સર, તો બોલો, આપનો પ્રશ્ન છે. બહુ સરસ, ધન્યવાદ, લ્યો બેઠા છે. એને કીધું એટલે, નહીં તો હું નામ નથી બોલતો. ઘણા નામ હોય છે પ્રશ્નોમાં, નથી પણ હાજરી પુરાવવાની એમણે વાત કરી છે, પૂરી લીધી બાપ હાજરી. બહુ સરસ લખ્યું છે. હા, અશોક, હું આખું વાંચું, લ્યો ને, જે હશે હમણાં બહાર આવશે. સાંભળો, સાંભળી લો બાપુ. પ્રકાશ મેળવવાની ઈચ્છાથી આવ્યો છું. પ્રકાશ મેળવવાની ઈચ્છાથી આવ્યો છું. અનેક સંકટો સાથે ખેલીને કથાને શરણે, એમણે એમણે પોતાના ભાવથી લખ્યું છે, કથાને શરણે આવ્યો છું. શું જાકારો આપશો? ફેંસલો આપના હસ્તકમલમાં છે. અનેક વર્ષોથી આપનાથી વિખોટો પડી ગયેલો આ નાચીસ આપની કૃપા મેળવવા નથી આવ્યો. હું સ્વયં સાધન કરીશ, કરું છું અને કરતો રહ્યો છું. આપનો માત્ર ધક્કો મારજો, એક ધક્કો મારી દેજો, એ પર્યાપ્ત. છતાં પણ માંગવા નથી આવ્યો. અને યાદ રાખજો, આ બધું મારે યાદ રાખવાનું છે. ધન્યવાદ બાપ. યાદ રાખજો, જો મારી વાતને કાને નહીં ધરો તો વિશ્વમાં જાહેર કરીશ કે ગુરુ શિષ્ય પરંપરા કેવલ વિચાર માત્ર છે. બહુ સરસ. આપ સમર્થ છો માટે મને બોલાવશો એવો મને દ્રઢ વિશ્વાસ છે. મને ઈશ્વર નથી જોતો, બસ મને ઈશ્વર નથી જોતો, મને મોરારી બાપુની જરૂર છે. મારા પર ભરોસો ન હોય તો આજે સાંજે પૂછી લેજો હનુમાનજીને. જો હનુમાનજી ના પાડે તો હું સ્વીકારી લઈશ, પણ તમે ના પાડો એ નહીં હાલે. એનો અર્થ આવો થાય, એનો અર્થ આવો. હમ આપકો બહોત આદર સે દેખતે હૈ ઇસલિયે એસા દેખા હૈ. બાપ ધન્યવાદ, જરૂર મળવાના સમયે મળશો, ચોક્કસ. આજે નહીં, કાલે નહીં, પરમ દિવસે મળજો. આજે થોડુંક કાલનો મારો કાર્યક્રમ છે, હું 6:30 એ ત્યાં હું છું, ત્યારે એક કલાક લાગશે ત્યાં આવતા, તમને કદાચ 1.5 લાગે. બહુ સરસ પ્રશ્નો બધા આ કથામાં આવે છે એટલે આપણને ગમે છે. કથામાં દોડાદોડી ન કરવી એ આવી ગયું. હનુમાન ચાલીસામાં રામ નામનું બધું આવી ગયું. આવેલા મોટા માણસોને આ ટીબી કેમ નથી થતું એનું આવી ગયું.
પેલું સ્કૂલ વાળી વાત હતી. આવો બાપ, તો આપણી જે ચર્ચા ચાલે છે તે એ છે બાપ, મુનિ હૃદય કા નર બાપ, વિષય ગંભીર છે. કોઈ પણ વસ્તુ સાંભળીએ ત્યારે કેવલ શ્રવણ માની શ્રવણ, પછી એ બટેટા લઈને એના ઉપર જે સંસ્કાર કરવા હોય એ આપણે આપણી બુદ્ધિ બધા તર્કો કરવાની છૂટ છે, બૌદ્ધિક પ્રશ્નો કરવાની છૂટ છે, ન સમજાય તો સવિનય વિરોધ કરવાની પણ છૂટ છે, બધી જ છૂટ શ્રોતાઓને હોવી જોઈએ. પણ સાંભળો ત્યારે પહેલાં બરાબર સાંભળી લો, નહીંતર ક્યાંક અપરાધ થઈ જાય. કારણ કે કીધું હોય કોઈ અર્થમાં ને આપણે સીધા આપણા તર્કો નાખીએ તો ક્યાંક અપરાધ થવા સંભવ છે, માટે પહેલાં સાંભળી લો. તો પ્રશ્ન આખો વિષય ગંભીર છે, શરીરના રોગ માત્રનો હોત તો એની આટલી લાંબી ચર્ચા ન કરત, પરંતુ મનનો ક્ષય રોગ, અને એ ચંદ્રને પહેલો વહેલો લાગ્યો, અને મનનો દેવતા ચંદ્ર છે એ પણ અનુ ચંદ્રમાં મનસો જાત, આપણા શાસ્ત્ર કહે મનનો દેવતા ચંદ્ર. અને તુલસીજી પણ કહે મન સસી અહંકાર શિવ બુદ્ધિ અજ, મન સસી ચિત મહાન, મન ચંદ્રમાં છે અને તેથી એને ટીબીનો રોગ. એટલે અહીંયા માનવીના મનનો જે ટીબી છે તે આ છે. પર સુખ દેખી જલની સોઈ છાઈ, પર લગભગ બધાને વ્યાપ્ત હોય છે વધતા ઓછા પ્રમાણમાં. એમાંનો ટીબી એ બીજાનું સુખ જોઈને આપણને જે બળતરા થાય છે એ ટીબી છે. બીજાનું સુખ કયું, એના પાંચ પ્રકાર માનસના આધારે. પાંચ પ્રકારને મારી વ્યાસપીઠ પર સુખ કહેવા માંગે છે રામચરિત માનસના આધારે. અને એ પાંચ પ્રકારના એ પર સુખોને રામાયણમાં જેણે જેણે જોયું એ બીમાર પડ્યા છે.
એની તબિયત સારી નથી રહી, એને ક્યાંક ને ક્યાંક બળતરા ઉત્પન્ન છે, એને ક્યાંક વેદના શરૂ થઈ છે. વ્યાસપીઠ એનું વર્ગીકરણ આ નામ સાથે કરે છે. એક સુખનું નામ છે તન સુખ, શરીરનું સુખ. બીજા સુખનું નામ છે મન સુખ. ત્રીજા સુખનું નામ છે ધન સુખ. ચોથા સુખનું નામ છે બન સુખ, વનનું સુખ. અને પાંચમા સુખનું નામ છે રણ સુખ, રણનું સુખ, મેદાનનું સુખ. આ પાંચ સુખ રામાયણના પાંચ પાત્રોએ આ પાંચ સુખોને જોયા અને એને જે બીમારી લાગી એવું માનસ સ્પષ્ટ કહે છે. પહેલું તન સુખ, તન મન ધન આ બધા શબ્દો એના નામકરણ વ્યાસપીઠ કરે છે. આમ તો નામ પણ ગણાય ને, ઘણા નામ નથી, તન સુખ હોય, મન સુખ હોય, ધન સુખ હોય, રણ સુખ ન હોય પણ આપણે રાખીએ રણ સુખ અને બન સુખ. આ પાંચ, રણ સુખ એટલે રણ મેદાનનું સુખ, વન સુખ એટલે વનનું સુખ, મન સુખ એટલે મનનું સુખ, તન સુખ એટલે શરીર સુખ, અને ધન સુખ એટલે સાધન સંપત્તિનું સુખ. આ પાંચ સુખને જેની પાસે હોય એને આપણે જોઈએ છીએ અને પછી જે આપણને બળતરા ઉપડે છે એનું નામ ક્ષય રોગ, મનોરોગ ક્ષય છે. હવે તન સુખથી શરૂ કરીએ. તન સુખ કોણે રામાયણમાં જોયું, કોને તકલીફ થઈ, એવો કયો પ્રસંગ છે રામાયણમાં કે જે રામાયણના આધારે આપણે સિદ્ધ કરી શકીએ? કયા કાંડમાં એ પ્રસંગ છે? બાલકાંડમાં નહીં, નહી. હવે બહુ મારે નથી, એવું તમને બહુ હેરાન નથી કરવું, પણ મને હેરાન કરવાનું, આમ હેરાન તો કોઈને આપણે ન કરીએ પણ ગોળીને પી ગયા હોય ને એને થોડુંક મને હેરાન કરવાનું મન થાય. જે કહે ને કે અમે રામાયણ ગોળીને પી ગયા ને એને જરાક મને વિનોદ કરવાનું, શું છે, જરાક આનંદ આવે એટલા માટે, બાકી કોઈને હેરાન આપણાથી કરાય? રામ રામ રામ. પણ એ જે ગોળીને પી ગયા એની સાથે આપણને વધારે આનંદ આવે, એ આપણને સમજી શકીએ એટલે હું આ રમત કરું, કારણ કે એ તો આપણને ગોળીને પી જાય ને પાછું. તન સુખ રામાયણના અરણ્યકાંડમાં આવ્યું છે. ભગવાન રામ તન સુખનો એક અર્થ છે શરીરનું સૌંદર્ય, એ તન સુખ છે. નિરોગીતા તો છે જ, પહેલું સુખ તે જાતે નર્યા. આપણે તો બહુ મોટી કહેવત છે એ, પહેલામાં પહેલું સુખ છે નિરોગી જાત, શરીર સ્વસ્થ હોય પહેલું સુખ. પણ તન સુખનો એક અર્થ મારે કરવો છે વ્યાસપીઠને, અને તે છે શરીરની સુંદરતા, એ માનવીનું સુખ છે. માનવીનું શરીર સુંદર હોય ને એ માણસને બીજા બધા અભાવો ભૂલાઈ જવા જોઈએ. શરીર સુખની સંપદા જેની પાસે હોય એ માણસ સુખી ગણાય. તંદુરસ્ત શરીર હોય, રૂપાળું શરીર હોય, સપ્રમાણ શરીર હોય, જેને જેને રૂપ કહી શકાય એવું બધું જ એનામાં હોય એ સુખી માણસ છે, એ માણસે રાજી થવું છે. પણ અહીંયા જેની પાસે જે છે એનાથી કોઈ રાજી થતું નથી, બીજાનું જોઈ જોઈ દુઃખી થઈએ છે. રૂપ છે એ રૂપથી રાજી નથી થતા, એને એમ થાય કે રૂપને શું કરવું, રૂપિયા જોઈએ, રૂપથી શું થાય, રૂપિયા નથી, એને એ દુઃખ વળતું. રૂપિયાવાળા જે છે એને એમ થાય કે રૂપિયા તો ઘણા છે આમાં, એને રૂપ નથી. પેલા તૈમૂર લંગ જેવી વાત છે, લંગડો તૈમૂર એના જેવી વાત છે, રૂપિયા ગણા પણ પોતે લંગડો. હવે રૂપિયાને રૂપ બે હોય તો સમાજને અનુરૂપ જીવતો ન હોય, સમાજને અનુકૂળ જીવાતું ન હોય, આચરણ બરાબર ન હોય, કે મુશ્કેલી હોય. આપણે ત્યાં વિદ્વાનો નથી કહેતા કે ભાઈ હવે તો વરસાદ થયો, પાણી પણ સારું પ્રભુની કૃપાથી, મુશ્કેલી ન પડે એવું થતું જાય છે,
પણ નહીતર આપણે તે કહેવાય ને કે શું કહેવાય, પાણા ખરા પણ પાણી નહીં, એવું કહીએ ને આપણે, પાણા છે પણ પાણી નહીં. ઘણી જગ્યાએ પાણી હોય પણ પાણા નહીં, કપડાં ક્યાં ધોવા, અને પાણા હોય ને પાણી ન હોય તો હું એમને ખોટે ખોટા ધોકાવાય, પાણી જોઈએ. પણ એમ કહેવાય દક્ષિણ ભારતમાં પાણા ને પાણી બે તો પહેરવા કપડાં નહીં. કંઈક ને કંઈક અભાવ માનવીને સતાવે છે. દશરથજીને પણ એક અભાવ સતાવી ગયો. બીજું છે મન સુખ, મનનું સુખ એ કયા કાંડમાં છે? બાલકાંડમાં છે. મનનું સુખ સુમિરત હરિ શાપ ગતિ બાદી અને સહજ વિમલ મન લાગી સમાધિ. નારદજીને હિમાલયની કંદરામાં ગુફામાં બેઠા અંદર ગયા યોગ સાધના કરવા માટે, અને મનમાં એવું સુખ થયું, નિર્મળ મનમાં એવું કે સમાધિ સુખનો આનંદ કરવા માંડ્યા. એ સમાધિ સુખ નારદનું જોઈને, નારદનું મન સુખ જોઈને દેવરાજ ઇન્દ્રને ટીબી થયો. મુનિ ગતિ દેખ સુરેશ ડરાના કામહી બોલી કિન સલમાના. ઇન્દ્રને ઈર્ષા થઈ. માણસ સાધના, રામાયણ જોવાથી મને એમ લાગે કે માણસ સાધના બે કામ માટે કરે. કોઈ સાધના એટલા માટે કરે સત્કર્મ સાધના કે સ્વર્ગ મળે, કોઈ એટલા માટે સાધના કરે કે મનને સમાધિ પ્રાપ્ત થાય, મનને વિશ્રામ પ્રાપ્ત થાય, મનને શાંતિ મળે, પાયો પરમ વિશ્રામ. આ બે રીતે જ, પછી એના વિભાગો હું તમે ઘણા કરી શકીએ, પણ સાધના લગભગ બે રીતે, કોઈ યજ્ઞ દ્વારા, કોઈ કંઈ દ્વારા, તો સ્વર્ગ મેળવવું છે. ઇન્દ્ર પણ સાધક છે પણ એની સાધનાનો હેતુ હંમેશા સ્વર્ગ રહ્યો છે, અને નારદ પણ સાધક છે પણ એની સાધનાનો હેતુ છે સમાધિ, સમાધિ માટે. સહજ વિમલ મન લાગી સમાધિ. અને ઇન્દ્રને ઈર્ષા થઈ. હવે ઈર્ષા થાય તો પછી ઇન્દ્રએ વધારે સાધના કરવી જોઈએ, હા, એમાં નારદની સાધના તોડાવવાની શું જરૂર? પણ હવે વધારે સાધના કરી શકે એમ પણ નથી, કારણ કે માણસ સાધના કરીને સ્વર્ગ પામે પછી એના પછી તો કાંઈ છે જ નહીં, ક્યાં જવું સાધના કરીને? હિલેરી કે તેન કે ઈ એવરેસ્ટ ઉપર ચડી જાય પછી ક્યાં જાય, પછી ક્યાં જવું? પછી કાં તો ઉતરાય ને કાં તો પ્રભુની કૃપા હોય ત્યાં ટકી રહેવાય, પછી ઉપર તો કંઈ જવાય, સ્વર્ગથી તો ક્યાંય જઈ શકાતું જ નથી. એટલે ઇન્દ્રને થયું કે સાધના હવે કરું તો હું ક્યાં જાઉં? આ પાણીની વ્યાકરણકાર છે વ્યાકરણાચાર્ય પાણીને, એમણે એમણે શું કામ, આ ક્યાંથી આવી ગયું વ્યાકરણ સંસ્કૃતનું? મૂળ કથામાં શું છે? પેલો એનો સહાધ્યાય કાત્યાયન કે શું નામ છે એનું, એ એટલો બધો આગળ નીકળી ગયો કે પાણીને ક્યાંય મેળ ન ખાધો, એને બીક લાગવા માંડી, કાતો બહુ આગળ નીકળી ગયો, મારે આને આને કેમ ઓવરટેક કરવું? પછી એણે શંકરની સાધના કરી, પછી એ 14 સૂત્રો એને શંકર પાસેથી મેળવ્યા અને એમાંથી વ્યાકરણ. પણ મૂળ આ જે સ્પર્ધામાંથી આ બધું નિર્માણ થાય એટલે વ્યાકરણ અઘરું પડે છે. મૂળમાં આ છે. પછી તો સાપો આપ્યા છે એકાબીજાએ, ને ઓઈલોય મરી જાય છે, ને આને વાઘ ખાઈ જાય છે, સાવજ કહી. મને મને આ બધું, એક તો સાપની વાત જ મારા મગજમાં કંઈ બેસે જ નહીં, આ સાપ કેમ અપાય? મેં હમણાં સંસ્કૃત સંમેલનમાં કહ્યું હતું કે સંસ્કૃત કોઈ દિવસ શ્રાપ ન આપે કોઈને, સંસ્કૃત બોલનારા આપી શકે એવું બને, પણ સંસ્કૃત ભાષા કોઈને શ્રાપ ના આપે. સંસ્કૃતમાં શ્રાપ અપાય પણ સ્વયં દેવગીરા કોઈને શ્રાપ ના આપે એવું બને. તો સાધના કરીને બીજાને મિટાવવાની જે વાતો આવે છે, તો ઇન્દ્ર સાધના કરીને હવે એમાં આગળ તો ક્યાંય જઈ શકે એમ નથી, એટલે એને શું કરવું, કેમ કરવું?
નારદનું મન સુખ જોઈને ઇન્દ્રને જલન પેદા થઈ અને એમણે કામદેવને બોલાવીને કીધું કે આ નારદની સમાધિ તોડાવી નાખો. આમ તો એટલો બધો અવકાશ ન મળે, નહીંતર આ એક નારદ રામાયણનું એવું પાત્ર છે કે તુલસીદાસજીએ ઉત્તરકાંડમાં જે મનોરોગનું વર્ણન કર્યું છે એ લગભગ બધા રોગો નારદને લાગુ પડ્યા, લગભગ બધા તમામ રોગ નારદમાં દેખાણ. મુનિ હૃદય કા નર બાપુ રે, નારદ મુનિને લાગુ પડ્યા તમામ. એનું ઉદઘાટન કાગભૂષુંડીજીએ કર્યું છે. નારદમાં બધા રોગ છે એનું નિદાન કાગભૂષુંડી કરે છે. ભૂષુંડી રામાયણનો પાઠ આપણે બધા કહીએ એમાં પુનિ નારદ કર મોહ અપાર અને મોહ સકલ વ્યાધિન કર મૂલા. નારદને મોહ લાગ્યો છે કાગભૂષુંડીજી કહે. પાર્વતી પણ સ્વીકારે છે મુનિ મન મોહ આચરજ ભારે. હે ભગવાન, નારદજીએ શ્રાપ આપ્યો અને મુનિના મનમાં મોહ જાગ્યો, મને આશ્ચર્ય થાય છે. એટલે જ્યાં મોહ છે ત્યાં બધા જ રોગો આવે, એટલે નારદમાં બધા રોગો ફૂટ્યા છે. પણ નારદની ગતિ જોઈને ઇન્દ્રને જે બળતરાશ્રુ થઈ એ કોઈનું મન સુખ જોઈ અને જલન થાય એ રોગ છે. મારે આપને પ્રાર્થના કે કોઈ માણસ એકલો બેઠો હોય, મનથી પ્રસન્ન હોય, તો એની પ્રસન્ન મનની દશા જોઈ અને એની ઈર્ષા ન કરવી. પણ ઇન્દ્ર જેવા ઈર્ષા કરતા હોય છે, ઇન્દ્ર જેવા નીચે આવે. હવે નારદજી ક્યાં એને કઈ ગુફામાં બેસી ગયા હતા, લ્યો તુરિયાવસ્થામાં પહોંચવાની તૈયારી હતી, સહજ આખી યોગ સાધના હતી. ત્યાં કીર્તનાચાર્ય નથી નારદ, ત્યાં તુલસીના યોગી નારદ છે. હા, આખું નારદજીનું રૂપ જ જોતું છે. નહીતર દક્ષનો નારદને શ્રાપ હતો, કારણ કે દક્ષના જેટલા દીકરાઓ એને નારદજીએ ઉપદેશ આપ્યો અને સાધુ બનાવી દીધા. દક્ષના બધા દીકરાઓને સંન્યાસી કરી દીધા. અને દક્ષ ગુસ્સે થયા કે આ કેવો મુનિ છે, મારા બધા દીકરાને સાધુ બનાવી દીધા, એટલે બીજું તો નારદને કંઈ કરી શકે નહીં. એટલે નારદને દક્ષનો શ્રાપ છે. આખા રામાયણમાં ત્રણ પાત્રો મને એવા મળે કે બે પાત્રો એ નારદના હિતેચ્છુ છે અને એક નારદના વિરોધી છે. બે જે હિતેચ્છુ છે એમાં એક શંકર ને બીજા વિષ્ણુ. જે વિધિ હોય એ પરમ હિત હિતેચ્છુ છે. શંકર ભગવાન પણ કહે છે કે મને જે વાત કરી મહેરબાની કરીને તમે બીજા કોઈને કહે. આ બે વ્યક્તિ હિતેચ્છુ, પણ દક્ષ છે એ વિરોધી છે. નારદને શ્રાપ આપ્યો, તમે મારા બધા જ દીકરાને સાધુ બનાવી દીધા. અને મને તો એમ લાગે કે દક્ષ થોડાક સાચા પણ છે. હા, મારે લેવો હોય તો હું દક્ષનો પક્ષ લઉં કે પરાણે તમે કોઈને સાધુ બનાવી દો એ કંઈ રૂડા લાગો છો? આવ્યો નથી ને મૂંડ્યો નથી, પગે લાગ્યો નથી ને કંઠી નાખી નથી, એ કંઈ સારું લાગે? કાંઈક તો વિચારો, કાંઈક તો વિવેક રાખો. એટલે મને જો મારે લડવું હોય તો હું દક્ષના પક્ષે લડું. શું કરે, 100-100 દીકરાને સાધુ બનાવી દીધા હોય? નાના નાના છોકરાઓને આવું ન કરાય, આમ ન કરાય. હેમંતભાઈ બહુ સરસ. પણ આપણે કોઈ એની કોઈ આલોચનામાં નથી જતા, પણ આપણને નથી મગજમાં બેસતું. સાધુ થવા માટે તો એક સામાન્ય લગ્ન કરવા માટે મૃત્યુ તૈયાર થવો જોઈએ. સાધુ બનાવવા માટે આંતરિક કેટલી તૈયારી કરવી પડતી છે. નહીંતર તો એ બધા બાળ લગ્નો કહેવાય, ઘોડિયાના લગ્નો કહેવાય. એના પરિણામો સારા પણ આવે, ખરાબ પણ આવે. એટલે સામૂહિક બધાને બનાવી દેવા એ ઠીક નથી લાગતું. પછી તો જેની જેનો માર્ગ આપણે શું લેવા દેવા, પણ ગમે. હું તો નાના નાના છોકરાઓને સાધુ થયેલા જોઉં ને, એ બિચારા મારી સાથે વાત કરવા પ્રેરાયો. મેં જોયું એને મારી સાથે વાતો કરવી, મેં આવું જોયું છે. એના ગુરુ હોય, નાના નાના એના શિષ્ય હોય ને, તે એના ગુરુની સાથે વાત ન કરી, મારી બાજુ આવે. એટલે હું એને પૂછું કે મોઈ દાંડીએ રમો છો? મુંડન કરાવી નાખ્યું, મોઈ દાંડીએ છે નો રમવા દે, આને આમ તોડી નાખ્યા, બધું કઢાવી નાખ્યું. હું કહું ક્રિકેટ રમો છો? રમવું તમારે, એવું હું શીખામણ આપું. એના ગુરુને રૂબરૂ માખું એટલે ગુરુ એ હા પાડે, પણ પછી એને ન ગમું. હું એને એમ થાય કે આ ક્યાં અને આને ચડાવે છે? મેં આવું બે ત્રણ જગ્યાએ કર્યું છે. આ કોઈને હેરાન કરવા માટે નહીં, મને એવું થાય.
કોઈને ઉશ્કેરવા નહીં, પણ એ છોકરાઓને બોલાવું મારી બાજુ. એક એક પંથના એક આચાર્યને મારે મળવાનું થયું ને, પછી કેવા સુંદર છોકરાઓ, હા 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 હા, નાના નાની વયના છોકરાઓ બિચારા, આમ સાવ કળિયો ને જાણે આપણે આમ પેલી કરી નાખી એવું લાગે. એમ ન હોય, શું વાત કરું. ટૂંકમાં દક્ષના 100 દીકરાને નારદજીએ દીક્ષા આપી. એ તો નારદજીએ તો બરાબર કર્યું હોય, કારણ કે યોગ ભ્રષ્ટ હશે, એનો એવો યોગ હશે, એ બધો યોગ હશે, વાત જુદી. કારણ કે નારદજીને કોઈ સંપ્રદાય નહોતો સ્થાપતો કે આને બધાને દીક્ષા દઈને હું મારો પંથ વધારું ને મારું, એવું કાંઈ નારદજીનો કોઈ પંથ જ નથી. નારદનો કોઈ પંથ, નારદ તો એક બહુ જ અદ્ભુત દેવર્ષિઓમાં નારદ મારી વિભૂતિ છે, આવું સન્માન પામેલી વ્યક્તિ નારદ. એ તો એવી અવસ્થા જોઈને આમાં અમ્પાયર આમ આમ કરે એટલે અમ્પાયર 4 રન નથી આપતો, ઉલા એક કર્યા એટલે આપે છે. આ મૂળ સત્ય તો આ જ, ઉલો આમ આમ કરે એટલે 4 મળી ગયા, નહીં, બેટ્સમેને કર્યા છે એટલે આને આપવા પડે છે. એમ્પાયર આમ કરે એટલે આઉટ નથી થયો, આઉટ થયો એટલે એમ્પાયર આમ અમ્પાયરે કર્યું છે. એમ સાચો સાધુ એ છે કે એની અવસ્થા દેખાય પછી 4 રન આપે, એમને સીધે સીધા 4 રન ન આપે. ઓલા બાઉન્ડ્રી બહાર દડો ફેંક્યો છે, એ સીમાની બહાર, એ મુક્તતાનો પ્રેમી છે, એની વૃત્તિ નિર્વાણ તરફ ગઈ છે એટલે અમ્પાયર એને આપે, એમને ન અપાય. બાપ તો 100 દીકરાને સાધુ કરી દીધા, અને દક્ષને ગુસ્સો આવ્યો અને નારદજી મળ્યા રસ્તામાં. તમે છો નારદ, તમારું નામ? હા, ઉભા રે, શું કામ છે? કામ છે, શું છે? અને શ્રાપ આપ્યો. હવે નારદને બીજું તો કાંઈ ન કહી શકે, પણ કીધું કે તમે કોઈને ઘરે 2 ઘડીથી વધારે ટકી નહીં શકો, કારણ કે તમે વધારે બેસો તો સત્સંગ કરો ને ઉપદેશ કરો ને તો તમે કંઠી બાંધો ને, પણ 2 ઘડીથી તમે એક જગ્યાએ સ્થિર નહીં. ગતિ સર્વત્ર તુમારી. નારદ કોઈ દિવસ એક જગ્યાએ સ્થિર ન થાય, પણ એનો અર્થ એમ નથી કે એક જગ્યાએ સ્થિર નથી થતા એ બધા નારદ છે. હવે ખોટા અર્થો નહીં કરતા, એ તો ઘણા કે આપણે ક્યાંય બેસતા નથી એટલે આપણે સ્વયં શ્રીમન નારાયણ નારાયણ, નહીં, તું નાણીઓ છો, નારાયણ નહીં. ભોગીલાલ ખોટા અર્થો ન કરાય, આમ ન હોય, આમ ન કરાય. 2 ઘડીથી તમે ક્યાંય ટકી નહીં શકો, આવો શ્રાપ આપ્યો. જે નારદને દક્ષનો શ્રાપ હતો, આ કાલ અભિપ્રેત શ્રાપ કહેવાય. ઘડી 2 ઘડી એ કાલ અભિપ્રેત, કે તમે આટલો સમય કોઈને ઘરે ટકશો નહીં, કારણ કે તમે રહેશો તો ઉપદેશ આપશો ને મુશ્કેલી સાચો, એટલે 2 ઘડી થશે એટલે. પણ સુમિરત હરિ શાપ ગતિ બાંધી, અને સહજ વિમલ મન ભજન કરે એને ઘડિયું ક્યાં નડે. વિલાની 2 ઘડી આવે એના પહેલાં તો 1 ઘડીમાં સહજ વિમલ મન લાગી સમાધિ, 1 ઘડીમાં કામ કાલાતીત માણસને બનાવી દે ભજન. આવી અવસ્થામાં યોગીનું પાત્ર ભજવું છે, તુર્યાવસ્થામાં સમાધિ. પણ એની એ મનસુખ દશા જોઈને ઇન્દ્રને ઈર્ષા થઈ છે અને એને રોગ લાગુ પડ્યો. પછી એની પાસે ઉપાય હતો, કામદેવને બોલાયો, કામને ભોકલ્યો, કામે નારદની સમાધિ તોડ. કેવો આ માણસ હશે, એને ક્યાંય મોહ ન જાગ્યો, એને કામના ન જાગી, અપ્સરાઓ નૃત્ય કરી કરીને થાકી ગઈ, કંઈ થયું નહીં, કામ ક્રોધ લોભ કાંઈ ન આને વ્યાપ્યું નારદમાં. મારે આપને એટલું જ કહેવું છે, એ વિસ્તારમાં ન જાઉં, પરંતુ નારદજીને પછી બધા જ રોગો લાગુ પડ્યા છે. કારણ કે ગુફામાં બેઠા રહ્યા હોત તો મને એમ લાગે છે રોગ લાગુ ન પડે, પણ એ ગુફામાંથી બહાર નીકળ્યા, સમાધિમાંથી નીકળી અને શંકર પાસે પહોંચ્યા, ત્યાં એક બીજી ગુફામાં પ્રવેશ થયો અને ગુફાનું નામ હતું અહંકારની ગુફા. મેં કામને હરાવ્યો, મેં કામને હરાવ્યો, એ અહંકારની ગુફામાં ગયા પછી આખું પતન શરૂ થયું. કેન્સરનો રોગ લાગુ પડ્યો, અહંકાર અતિ દુઃખદ ડબો.
તો નારદનું મન સુખ સ્વરૂપ જોઈને ઇન્દ્રને ઈર્ષ્યા થાય. તન સુખ રામનું જોઈ શૂર્પણખા જલન અનુભવે છે. એક જુદી રીતનો ભાવ. ધન સુખ, કુબેરનું ધન સુખ જોઈને રાવણને જલન ઉત્પન્ન થયું. કુબેરનું જે ધન હતું એને જોયા પછી રાવણ જેવો આટલો મોટો માણસ જેની પાસે શું નહોતું, પણ કુબેરનો ધન ભંડાર જોયો અને એ ધન સુખ જોતા એને ઈર્ષા શરૂ થઈ અને પુષ્પક વિમાનની સાથે એણે કુબેરને જીત્યો. નહીતર ભાઈ હતો, પણ ધન સુખ જોતા આ ઈર્ષાનો રોગ લાગુ. તો તન સુખ, મન સુખ, ધન સુખ, રામનું વન સુખ જોઈને જયંતને ટીબી લાગુ પડ્યા. એક બાર કુસુમ સુહાય નિજકર ભૂષણ રામ બનાય, જાનકીજીને પોતાના અંકમાં વિરાજમાન કરી ચિત્રકૂટની સ્ફટિક શિલા પર ભગવાન રામ પોતાના હાથે ચયન કરે છે પુષ્પોનું. અને સીતાજીને વનમાં છે ને, પણ વનનું કેવું સુંદર સુખ છે પ્રભુ. એ વન સુખ જોઈ અને ઇન્દ્રનો દીકરો એને એમ કહ્યું કે સ્વર્ગમાં આવો આનંદ નથી, એટલો આ વનમાં સુખ લે છે. આટલું બધું વનનું સુખ આને મળી રહ્યું અને એને ઈર્ષા થઈ અને સીતા ચરણ ચોંચ હતી ભાગા મૂઢ મંદ મતિ કારણ કાગા. તો વન સુખની ઈર્ષા જયંતમાં પ્રગટી છે. છેલ્લું સુખ છે રણ સુખ, રણનું સુખ. વાલ્મીકિ વિશ્વામિત્રજી રામજીના માટે રણરંગ ધીરમ, રણનું સુખ કયું કે માણસમાં શૂરવીરતા પણ હોય અને ધીરતા પણ હોય, ગમે તેવી પરિસ્થિતિ આવે પણ માણસ ક્રિકેટના સ્ટમ્પ ઉપર જે ચકલા હોય ને એ ઉડી જાય એટલે આઉટ થાય, અને એવી રીતે મૂક્યા હોય કે થોડુંક ઓલું અડી જાય ને કંપ થાય, એમાં હવા સ્ટમ્પને હલાવી નાખીને ચકલું પડે તો આઉટ ન ગણાય, પણ દડો જો થોડો ચકલું ઉડી જાય, ન ઉડે તોય દડો અડી ગયો હોય તો આઉટ જ ગણાય. પણ મારે એને આપણે જુદી રીતે જોવું હોય તો એમ જોઈ શકાય કે કદાચ આપણે કોઈ પરિસ્થિતિ આવી આવે તો આપણે એમ હલી જઈએ પણ ચકલું ન ઉડવું જોઈએ. બસ જેનું ચકલું બરાબર, જેની ધીરતા બરાબર હશે, શૂરવીરતા બરાબર હશે, એને રણનું સુખ પ્રાપ્ત થશે. એને મરવાનું સુખ પ્રાપ્ત થાય, એને આનંદ. કર્ણ જુઓ ને રામ મહાભારતમાં, એ માણસને મરવાનું સુખ છે, કારણ કે એ માણસ બહુ અદ્ભુત રીતે લડે છે, એને એનું સુખ છે. તો રામ ભગવાન જે રણરંગ ધીરમ છે એનું જે રણનું સુખ છે એને જોઈને રાક્ષસ માત્રને મુશ્કેલી પડે છે. વિભીષણને ઈર્ષા ન થાય, ચિંતા જરૂર થઈ છે. રાવણ રથી વિરથ રઘુવીરા એ પ્રસંગમાં એને ચિંતા જરૂર થઈ. તો મારી રામાયણ એનું વર્ગીકરણ કરે છે કે તન સુખ, મન સુખ, ધન સુખ, બન સુખ અને રણ સુખ, આ પાંચ પ્રકારના સુખો જોઈ અને જે બળતરા રામાયણના પાત્રોમાં થઈ છે એનું નામ ટીબીનો રોગ છે. પર સુખ દેખી જરની સોઈ છઈ. તો ક્ષય રોગ માટેની આપણી ચર્ચા માનસના આધારે આપણે કરી રહ્યા છીએ, ત્યારે એ ચર્ચાને અહીંયા રાખી અને કથાનો ક્રમ લઉં અને મને એમ લાગે કે આવતીકાલે રામ જન્મ સુધી કથા પહોંચાડીએ તો આજે સંક્ષેપમાં ભગવાન શંકરના વિવાહ સુધીની કથા ટૂંકમાં જે સમય છે એમાં લઈ લઉં. તો કથામાં આપણે પ્રવેશ કરીએ, યાની જે લીલાક્ષેત્ર છે એમાં પ્રવેશ કરીએ, એના પહેલાં 2-3 મિનિટ ભગવાન નામનું સંકીર્તન અને દરમિયાન આ આરોગ્ય યજ્ઞમાં તમારે જે આહુતિ નાખવાની હોય એ તમારી પાસે જોડી. આ જોડી ફેરવનારા ભાઈઓને અને બહેનોને મારે કહેવાનું, એક જ જગ્યાએ તમે 8-8 જણા નહીં ફેર્યા કરતા, એક એક ગાળો બધા લઈ લો, એટલે પૂરું પણ જલ્દી થાય અને બધાને મોકો મળે. તો ભગવાન નામ અને એની સાથે આહુતિ, મંત્ર સાથે આહુતિ, એ રીતે 2-3 મિનિટ ભગવાન નામ અને પછી કથાને આગળ લઈ જાઉં. બને ત્યાં સુધી શિવ વિવાહની કથા પૂરી કરવાની કોશિશ. આવો પહેલા પ્રભુ નામ સંકીર્તન. હરે રામ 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 સીતા રામ.
હરે રામ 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 સીતા રામ રામ હરિ બોલ હરે રામ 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 સીતા રામ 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 હરે રામ રામ सब गाइए हरे राम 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 सीता हरे राम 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 हरे राम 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 सीता हरे राम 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 हरे राम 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 सीता राम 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 हरे राम हरे राम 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 सीता राम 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 हरे राम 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 हरे राम Hare Rama, Rama.
બાપ ગઈકાલે આપણે રામ નામ વંદનાની થોડીક ચર્ચા કરી, જે તુલસીદાસજીએ રામકથાના ક્રમમાં વર્ણવી. કલિયુગમાં નામ ઉપાસના અતિ સરળ, સુલભ, રાજમાર્ગ જેવી છે. સત્યયુગ હતો ત્યારે લોકો ધ્યાન કરીને પ્રભુને પામતા. કળિયુગમાં ધ્યાન ન થાય એવું નહીં, પણ જરા અઘરું પડે. સત્યયુગમાં બહુ સહજ હતું. શાસ્ત્રો અને તુલસી કહે ત્રેતાયુગમાં માણસ મોટા મોટા યજ્ઞો કરતા અને યજ્ઞ દ્વારા પોતાના સાધ્યને પ્રાપ્ત કરતા. દ્વાપર યુગમાં કલાકો સુધી પૂજા અર્ચા કરે અને હરિની પ્રાપ્તિ થતી. એ જ પ્રાપ્તિ કલિયુગમાં કેવલ હરિ નામથી થાય, પ્રભુના નામથી થાય. સૌ ભગત કહે છે ને કે કર્મને લીધે માણસના ઉપર સંપત્તિ વિપત્તિ તો આવી પડે, એ તો બધું આવશે, પણ નામવાળાને નહીં નડે. જેણે નામનો આશ્રય કર્યો છે એને નહીં નડે. વજ્ર પડે પણ વાગે નહીં, ને હૃદય વિવેક લવ લેશ. સુખ દુઃખ આડા આવે નહીં, હૃદય વસે અવધેશ. વજ્ર તો પડે, ભજન કરનારને મુશ્કેલી પડે, પણ વાગે નહીં. નામ આડું આવે, નામ બખ્તર બનીને ઊભું રહે, નામ ઘા ઝીલી લે. કોકે પાણો માર્યો હોય ને, મને અનુભવ થયો છે. એક વખત હું, અમે તો સાધુ, અમારે તો રોટલા લેવા જવાનું પહેલાં હતું ને, રોટલા લેવા જાય એટલે હું એક અમારા પટેલને ઘરેથી રોટલો આવે, એ રોટલો લઈને આવતો હતો ને મારી પાસે થાળી, એમાં બે જણા બાંધ્યા, એક બ્રાહ્મણનો દીકરો ને એક પંચોળીનો દીકરો, અમારી પટેલ શેરીમાં બાંધ્યા. એ મને કાંઈ ખબર નહીં, હું આમ જાઉં એ ગામના ચોરા બાજુથી આવો પાણો, એ હજી બે જણા છે, બે છે. હું તમને ક્યારેક તમે કહેશો તો બતાવી, તમને બતાવીશ, તમે મને કહેજો. ઓલા બેન ને બતાવીશ, નિહા હા નાખે એ નહીં હું બતાવી. એ છે ભગવાન એને બધાને હોવરા ના કરે, પણ આ બધા હજી પાત્રો છે. એવું આમ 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 જતો હતો રોટલો લેવા, એમાં એ કંઈક બે જણા વાત ને, ઓલો પંચોળીનો છોકરો આમ ભાગવા ગયો, આણે આવો પાણો મૂક્યો, ઓલો છટકી ગયો ને આવ્યો મારે. પણ થયું એવું કે મેં ઓલી થાળી આમ આમ કરી, એ થાળીએ થોડુંક ઝીલી લીધો, થોડુંક વાગ્યો, થોડુંક લોહી બોય નીકળ્યું. એ થાળી ન હોત તો, એટલે જ કદાચ રોટીને રામ રોટી સાધુડા કહેતા હશે. એ આડી આવીને ઊભું, એ ઘા ઝીલવામાં મદદ કરે રામ રોટી. એમ નામવાળાને નહીં નડે. વજ્ર તો પડે, ઘા ઓછા થાય કંઈ ભજન કરનારને, વજ્ર પડે પણ વાગે નહીં. કોને? જેના અંતઃકરણમાં એક થોડો કંઈ વિવેક હશે અને સુખ દુઃખ આડા નો આવે. આવે તો આપણે એને ખાળી જઈએ. જેના હૈયામાં અવધેશ વિરાજમાન હશે. તો નામ બહુ મોટી સાધના છે બાપ. આ હું આપણે વાતો તો બધી કરીએ, ગુરુકૃપાથી સાંભળ્યું હોય, સંતો પાસેથી જાણ્યું હોય, એમને વિચાર આવે ને આપણે બધા લહેર કરીએ કથામાં. બાકી સમગ્ર કથાનો સાર તો કેવલ રામ નામ છે. મેં હમણાં સંસ્કૃત સાહિત્યમાં કહ્યું મારા સમાપન પ્રવચનમાં કે મારે કંઈ જાણવું નથી, મારે કંઈ શીખવું નથી, મારા માટે મારું રામ નામ પર્યાપ્ત છે. પર્યાપ્ત છે રામ નામ, બીજું કંઈ જરૂર નથી. રામ કહે પાર, તુલસી કહે બાર, એક રામ કહત જગ જેવું, હોત તરન તારન નર તેવું. રામ રામ કહી જે જમુહાહી, તેન હિન પાપ પુંજ સમુહાહી. રામ નામની મહિમા, હરિ નામની મહિમા, તમને જેમાં શ્રદ્ધા હોય એ નામની મહિમા અદ્ભુત છે. તો નામ વાળાને નહીં નડે, નામ આડું આવશે. કોઈ નિંદાના વજ્રો ફેંકે તો નામ તમને ઘા નહીં પડવા દે, નામ બચાવશે. પલટુદાસજી એક સંત થયા. પલટુની કવિતાઓ, પલટુના પદો, પલટુના દોહાઓ બહુ પ્રસિદ્ધ છે. એ પલટુદાસજીનો એક માણસ બહુ વિરોધ કરે, અતિ એટલે અતિ ભયંકર. કોઈ પણ વસ્તુ એને વિરોધ કરવામાં પલટુદાસજી માટે બાકી ન રાખે. અને શિષ્ય બિચારા મૂંઝાય કે અમારા સદગુરુની આટલી બધી નિંદા કરે આ માણસ.
અને અકારણ નિર્હેતુ. બન્યું એવું કે કાળક્રમે એ નિંદકનું મૃત્યુ થયું છે. પલટુના જીવનની આ સંત કથા છે. એટલે એના શિષ્યો રાજી થયા. એ પેલો બહુ નિંદા કરતો હતો, એ મૃત્યુ પામ્યો, એટલે પલટુના શિષ્યો રાજી થયા અને એકાબીજા આનંદ વ્યક્ત કરવા માંડ્યા કે સારું થયું, આમ મર્યું, અમારા સદગુરુની બહુ નિંદા કરતો હતો. એ પલટુને ખબર પડી એટલે ઠપકો આપ્યો, રડ્યા પલટુદાસ, નહીં બાપ, કોઈ મરે એનો ઉત્સવ ન મનાવાય આપણે, એ ગમે તે. તમને ખબર છે મર્યો એટલે મને કેટલું નુકસાન થયું, કે નુકસાન શાનું? પછી આખું પદ લખ્યું છે પલટુદાસે, એ પદ મને યાદ નથી, પણ પલટુદાસે લખ્યું છે કે એની નિંદામાંથી જ મારી સાધનાનો છોડવો ફૂટ્યો છે. કારણ કે એની નિંદાએ બે કામ કર્યા, એક તો એ નિંદાની સામે મારી સમજણ ખુલતી ગઈ, અને બીજું એની નિંદાને લીધે મને મારા દોષો પણ દેખાયા કે અમુક જગ્યાએ એની ટીકા સાચી છે, એમાંથી મારી સાધના વિકસિત થઈ. ભગવાને એને માર્યો શું કામ? આવું પલટુદાસ કહે છે. નામનો જેને આશ્રય હશે બાપ, એને વાંધો નહીં આવે, નામ બહુ મદદ કરશે. હરિનામ તો નામ ઉપાસના. તુલસીએ તો વિનયમાં કહ્યું ને કે મારા ગુરુએ મને રાજ ડગરો બતાવ્યો. વેદોમાં તો મતભેદ પડ્યા છે, શાસ્ત્રોમાં એ ક્યાં સંમતિ છે, બધા જુદું જુદું બોલે. એ નાના નાના કેળા કેડીઓમાં નહીં, મારા ગુરુએ મને હરિનામનો રાજમાર્ગ બતાવ્યો અને એના માર્ગ ઉપર હું ચાલ્યો જાઉં છું. નાહિન આવત આન ભરોસો, હવે મને બીજામાં કંઈ ભરોસો નથી, કેવલ હરિનામ. તો મારા વક્તવ્યનો સાર પણ હું આ જ સમજું છું. હા, મારું જો મારું આત્મનિવેદન કરવું હોય તો બોલું બધું, નવ દિવસ કથા કરીએ, પ્રસંગો કહીએ, જે કંઈ આપણને ગમ્યું હોય, અનુભવમાં આવ્યું હોય, બધી જ વાતો કરીએ, પણ સાર એકમાત્ર રામ નામ છે. સમગ્ર કથાનો સાર વિશ્વાસ એક રામ નામ કો. અને રામ નામ જપવામાં કોઈ વિધિની જરૂર નથી, કેવલ વિશ્વાસની જ જરૂર છે. વિધિ વિધિ શું, ગમે તે રીતે ભાઈ કુભાઈ અનક આનસ. તો પ્રભુના હું રામ નામ કહું, આપને જે ઈષ્ટનું નામ ગમતું હોય એ નામ બધાને છૂટ છે, પણ નામનો આશ્રય બહુ સહેલી સાધ. મુંબઈમાં જે વસ્તુ મળતી હોય એ જ વસ્તુ કેશોદમાં કોઈ દુકાનેથી એ ભાવ કરતાંય સસ્તી મળતી હોય તો મુંબઈ જવાની જરૂર શું છે? ડાયો માણસ ન જાય મુંબઈ. એ જ વસ્તુ અને એના કરતાંય હવે મુંબઈમાં તો ભાવ વધારી દીધો હોય ગમે તે હોય, અહીંયા એ જ વસ્તુ મળતી હોય તો પછી આપણે બીજે એમ જે મુક્તિ, જે ભુક્તિ, જે જ્ઞાન, જે વિવેક, જે નિર્વાણ, એ યજ્ઞન સમાધિન યોગને આના દ્વારા મળે, એ જ વસ્તુ જો કેવલ રામ નામથી મળતી હોય તો પછી દૂર જવાની જરૂર શું છે? પણ મુંબઈથી અમે લાવ્યા સાડી, એ મારી નાખે, બીજું કંઈ નહીં. તમારા ભાઈ મુંબઈ ગયા હતા, બોમ્બેથી લાવ્યા છે. હરિનામ આપણું ઓઢણું છે મારા બાપ, જે સદગુરુ કરતા કોઈ નજીક નથી આ દુનિયામાં, કોઈ જગતમાં. મા બાપ, ભાઈ ભગીરી, સંતાન, પુત્ર, દુશ્મન, સગા, વાલા, શેઠ, સાહુકાર, આ જગતમાં સાધકને માટે, આશ્રિતને માટે સદગુરુ જેટલું જગતમાં કોઈ આત્માથી પણ કોઈ નજીક હોય તો સદગુરુ. હવે એ નજીકથી જો આટલું બધું મળતું હોય તો પછી દૂર જવાની શું જરૂર છે? પણ એમાં આપણી પ્રતિષ્ઠા, બહુ મોટા માણસ હોય ને, શ્રીમંત હોય ને, મોટા શોપિંગ સેન્ટરમાં જ ખરીદી કરે, એ લારીમાંથી ન લઈ, નહીંતર એ જ વસ્તુ મળતી હોય. પણ રેંકડીમાંથી આપણે લેવાય? આપણે તો કાર પાર્ક કરીએ ને પછી આમ જઈએ ને પછી આખું શોપિંગ મોલ હોય એમાં ફરીએ, એ તોડી નાખે બિલમાં, કારણ કે એસીના પૈસા આપણી પાસે જ લે. એમાં જ આ કામ એસી હોય ને એનું બિલ આપણે ભરવાનું હોય, એમ ન ભરવાનું. પાંચ દસ મિનિટ જઈને બિલ આપણે નામે, ઓઇલા જ લેર કરતો હોય બેઠા બેઠા અંદર. પણ રેંકડીમાંથી કેમ લેવાય?
શોપિંગ સેન્ટરમાં રેસ્ટોરન્ટ હોય ને એમાં જે ગોળો મળે 20 રૂપિયા ખાય, રેકડીવાળો ટન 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 કરતો હોય 1 રૂપિયામાં ગોળો મળે, પણ એ કેમ ખાવો, નહીં તો એના કરતાં સારો હોય અહીંથી નીકળો ને મળે ખાઈ લેજો. મારે તો ખવાય નહીં, પણ નહીંતર તો એમ પહેલે દિવસે શેરડીનો રસ લેતા હતા, શેરડીનો રસ પીવાની મારી ઈચ્છા થઈ. ઈચ્છા તો થાય ને, કેમ ન થાય, શેરડીનો રસ પીવાની ઈચ્છા થઈ. એટલે આવ્યો ખરો, રેકડી ઊભી હતી અહીંયા, પછી મેં ના પાડી, ભાઈ અહીંયા ગાડી નહીં ઊભે રાખતા, કારણ કે આપણે કથા કરવા આવ્યા છીએ, માણસો ભેગા થઈ આમને આવ્યા હોય તો વાંધો નહીં, કથા કરવા આવ્યા એટલે, પણ નહીંતર એમાં શું વાંધો. તો એ પછી લીધો, અમે તો રસ લીધો રોજ, હમણાં રસ લઈને અમે રસ્તામાં, તમે જ ઘરે ન પહોંચાવ એમાં તો 2 કટોરા રસ પીતો જાવ છો રસ્તામાં, એવું છે. હા પણ જોયું તો ખરું ને, કંઈક 4-4 કલાક બોલીએ તો કંઈ એમને તૂટી ન જવાય, એવું એવું એમ ન હોય, કંઈ એવું ન થાય, એવું ન હોય. સદગુરુ બહુ નજીક છે, બહુ નજીક. સંત કથામાં એક પ્રસંગ આવે છે, એક શિષ્ય સદગુરુ પાસેથી દીક્ષા લે છે, સદગુરુ એને બહુ પ્રેમ કરે, ઓહો એનું બહુ ધ્યાન રાખે. એમાં એક નગર સ્ત્રી, નગરની નૃત્યાંગના, આ સદગુરુના મહિમાથી પરિચિત થઈને ક્યારેક ક્યારેક સત્સંગ, યુવાન રૂપાળું જીવન અને કલા પારંગત, કોઈ પણ માણસ એનો મુજરો જોવા જાય ને પૈસા સમર્પિત કરે ને એનું કામ હતું નૃત્ય કલા. હવે એને આ સદગુરુ તરફ નામના સાંભળી એટલે ક્યારેક ક્યારેક એ નૃત્યાંગના સદગુરુની પાસે સાંજના સત્સંગમાં જાય. સદગુરુ તો સમદ્રષ્ટિથી સત્સંગ કરાવે, એમાં પેલા જે શિષ્યો હતા એમની વૃત્તિ બગડવા માંડી આ સ્ત્રીને જોઈ. બને છે એવું બાપ ટૂંકમાં કે એક વખત એક શિષ્ય, એ પણ જુવાન, અને એ નૃત્યાંગનાના કોઠા ઉપર રાત્રિએ જાય છે, પણ બને છે એવું કે જ્યાં પ્રવેશ કરવા જાય છે ત્યાં દ્વારપાલની જગ્યાએ સદગુરુ ઉભેલો દેખાવ, ભડક્યો આમાં, આ શું હું જોઉં છું, આંખો ચોળી બરાબર જોયું તો સદગુરુ ત્યાં ઉભેલો, આ મંદિરથી બહાર આવતા દેખાણ, વેમ પણ પડ્યો કે હું તો જુવાન છું, મને એ સ્ત્રીમાં મોહ જાગે સામાન્ય, પણ મારો સદગુરુ જે સત્સંગ કરાવે છે અને આ સ્ત્રી 2-4 વખત સત્સંગમાં આવી એના તરફ એને મોહ જાગ્યો, અને હું તો હજી જાઉં છું, આ તો અંદર એના નૃત્યને કળાનું દર્શન કરીને બહાર આવે છે, વેમ પણ જાગ્યો, આશ્ચર્ય પણ થયું, આ શું છે. ખભા ઉપર હાથ પકડીને સદગુરુએ કહ્યું, દીકરા વેમ પડ્યો, હું અહીંયા આવ્યો નથી, મને ખબર હતી કે તું આવવાનો છું એટલે તારું રક્ષણ કરવા આવ્યો છું. આ છે સદગુરુ. કોઈ પણ પતંગના આરે આપણને બચાવતો હશે તો આપણો સદગુરુ બતાવતો હશે, કારણ કે એના જેવું નિકટ તત્વ કોઈ નથી, કોઈ નથી. એવા કોઈ સદગુરુ દ્વારાથી જેણે નામ પ્રાપ્ત કર્યું હશે એ નામવાળાને નહીં નડે, એને વાંધો નહીં આવતા, ખાલી રામ રામ કરતા રહો, આખું શું પેઢી તરી જાય, મારા બાપ ભરોસો રાખો તો. ફરી એક વખત કહું, ભોજન કે ભરોસો જેને ત્રિકમજી તારશે તેરે, વિવેક અને વિશ્વાસના ટ્રેક ઉપર જે ચાલશે એની ટ્રેનો આખરી સ્ટેશન સુધી પહોંચી જશે બાપ. એમાં નામ ઉપાસના સરળ ઉપાસના છે. તો અઘરું શોપિંગ શું કામ કરવું, જે રેકડીમાં મળી જતું હોય ત્યાં, પણ આપણને આપણી પ્રતિષ્ઠા, આપણે મોટા માણસો, રેકડીમાંથી કેમ લેવાય, હરિનામ કેટલું સરળ છે, જેનું કોઈ મૂલ્ય નથી, અમૂલ્ય છે એવું નામ.
कहो कहाँ लगी नाम बढ़ाई, रामन सकही नाम गुण गाय। अने तमे आ दुनिया विचित्र छे, तमे राम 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 करो तो एम के ठीक छे, हाँ ठीक छे राम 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 करो, जेने राम राम करवू तो कहीं नहीं, घणा तो कथा करवू एने कहीं गणता नहीं, कथा हाँ ठीक छे कथा बथा ले, कथा ने बथा तारी झपट आ बथा छे। ખાખરાની ખિસકોલી આ તો અમૃત રસ છે બાપ, આ કેરીઓ આપણે નથી ગોળી, સુખદેવે ગોળી છે, શંકરે ગોળી છે, આપણી પાત્રતા પ્રમાણે આપણા ભાણામાં આપણા કાનના વાટકામાં રસ નાખ્યો છે સીધો, ગોળી ગોળીને પીજો કસુંબીનો રંગ, આ ગોળી ગોળીને તમે સમજદાર માણસો પીજો એવું મેઘાણી ભાઈ કહે છે। તો બાપ હરિના બોલીએ ભલે બધું આનંદ કરીએ લહેર કરીએ, પણ સાર છે પરમાત્માનું નામ બસ, નહીં એ કહું આચરણ ભજન કહું, તુલસી કહે વિનય પત્રિકામાં, નહીં એ કહું આચરણ ભજન કહું વિનય કરત હું તાતે કીજે કૃપા દાસ તુલસી પર નાથ નામ કે નાતે, તારા નામનો નાતો છે, અમે તો અનેક વખત જન્માન અમે વખત પડ્યા, તારું નામ બદનામ થશે બાકી અમને તો શું બદનામી નહીં લેવા, કીચડમાં જન્મેલા અમે લોકો કાલ કીચડમાં માટીમાં ભળી જઈશું, પણ તારા નામની આબરૂ ન જાય, અમે ભાવથી કે કુભાવથી તારું નામ લીધું છે, અને જરાય શ્રદ્ધા વગર ખીજાતા ખીજાતા રામ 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 રોડ ઉપર પડ્યા પડ્યા લોકો ભીખ માંગતા હોય, એને સાંજ પડે ને તે એને એના કુટુંબનો નિર્વાહ થાય એવું 20-25 રૂપિયા મળી જાય છે, તો રામ નામથી શું ન મળે, અર્થ માંગે અને અર્થ મળે, કામના પૂરી થાય, ધર્મનું રક્ષણ થાય અને મુક્તિ સુધીની યાત્રા, એવું રામ નામ, એવું પ્રભુ, કોઈ પણ નામ તમારી શ્રદ્ધા પ્રમાણે લેજો, કારણ કે નામ જ એકમાત્ર, મારે તો મારા જીવન વિશે કેવું હોય તો કેવલ નામ જ છે, બીજું કાંઈ નથી, હા ગુરુની કૃપા નામ, હનુમાનજીની કૃપા, ઘણા માણસો એમ માને બાપુ આ બધું કહે, એ બાપુ એ તો કેટલું કેટલું હું કર્યું છે, બીજું કાંઈ નથી કર્યું, હરિ નામ છે આ સિવાય સીતારામ બીજું કાંઈ નથી, ઘણા લોકો આપણે આટલા ખુલાસા કરીને તો એમ કહે ન કહે ન કહે, એટલે પણ હવે આનાથી મારે કેટલા ખુલાસા કરવા, હવે તો શું કરવું, માથું પછાડું જ થાય, નહીં ન કહે એ કોઈને ખબર ન પડે એમ સાધના કરતા, લે મોટામાં મોટી સાધના છે વિશ્વાસ એક, અને મેં તમને કોઈ કથામાં કહ્યું છે કદાચ ગઈ કથામાં કહ્યું છે કે તમે માળા ઉપર કરો કે આંગળી ઉપર કરો જે ફાવે એ રીતે હરિનામ લેજો, અને તમે જપતા હો અને બીજાની સાથે વાતો કરતા હો તોય ચિંતા ન કરવી, કારણ કે માળા અમસ્થી નથી ફરતી, અજ્ઞાત ચેતનામાં નામનો ઋણુકાર થાય છે એટલે માળા શરૂ થાય છે, પછી ભલે આપણે જપતા આ માળાનું વિજ્ઞાન છે, કોઈ અજ્ઞાત ચેતન અવસ્થામાં ક્યાંક જપ શરૂ થાય છે, સંગીતનો કોઈ સૂર કોઈ પંક્તિ કવિતાની આપણી નાભીમાં બેસી ગઈ હોય ને એટલે એ ત્યાંથી ઉપડે, પછી આપણે હાર્મોનિયમ લઈને બેસી જઈએ કે પછી આપણે ગાવા માંડીએ કે પછી આપણે રિયાઝ શરૂ કરીએ, એમ માળા ફેરવી, ઘણા કંઈક માળા આમ ફેરવ્યા કરે ને બોલતા તો નથી, એનો માઇલો બોલતો હોય છે, આખું વિજ્ઞાન, નામ ન છોડવું બસ એક જ ઉપાય, બાકી આપણાથી કાંઈ બીજું બીજું થાય નહીં, સમાધિને યોગના બધા જ માર્ગો છે, ભવરોગને કાપવાની ઔષધિ છે આ બધી, પણ એ આપણને બહુ અનુકૂળ, જાસુ નામ ભવ ભેષજ હરણ ઘોર ત્રય શૂલ, પરમાત્માનું નામ સીધું ને સાદું, ર મ અને એકાનું સવા બે ગોળી લેવાની હોય છે રોજ સૂતા પહેલા સવારે, હરિનામ લેશે ભરોસો હોય બસ, તો રામ નામનો મહિમા કાલે માનસમાં ગવાયો, પછી તુલસીદાસજી કથાનો આખો ઇતિહાસ આપે છે કે આ કથા શંકરજીએ રચી, પાર્વતીને સમજાવી, કુસુંડીને આપી, ગરુડને આપી, યાજ્ઞવલ્કજીને મળી, ભરદ્વાજજીને મળી, તુલસીદાસજી કહે મેં મારા ગુરુ પાસેથી આ કથા શુકર ક્ષેત્રમાં સાંભળી,
પણ મારા બચપણને લીધે મારામાં એ બધું સમજાયું નહીં. પણ કૃપાલુ ગુરુએ મને વારંવાર કથા સંભળાવી અને પછી મને કંઈક સમજાયું ત્યારે મેં નિર્ણય કર્યો. માફ કરો, ભાષા બાજ કરર મે સોઈ મોરે મન પ્રબોધ જેહિ હોઈ સંબત સો રથ સલ ચરિયા તીરથ સકલ ચલિયા. ગુરુ પાસેથી જે પ્રાપ્ત થયું એનો તુલસીએ સંકલ્પ કર્યો કે હું આને ભાષાબદ્ધ કરું. 1631ની રામનવમીને દિવસે અયોધ્યામાં તુલસીજીએ આ ગ્રંથનું પ્રકાશન કર્યું. રામ જન્મ 1933માં થયો ત્યારે જે યોગ લગ્ન ગ્રહવાર તિથિ અનુકૂળ થયું એવું જ રામચરિત માનસના પ્રગટીકરણમાં પણ થયું. નામ રાખ્યું રામચરિત માનસ. ફળ બતાવ્યું આનું કોઈ શ્રવણ કરશે અને વિશ્રામ પ્રાપ્ત થશે. શ્રવણ કર્યા પછી મનન કરીને આચરણ કરશે એને પરમ વિશ્રામ પ્રાપ્ત થશે. અર્ધી વસ્તુ તો સિદ્ધ થઈ ગઈ છે, અર્ધી બાકી છે. આ કથાનું શ્રવણ કરે અને વિશ્રામ મળશે એ લગભગ મોટી માત્રામાં સિદ્ધ થયું છે. આપણે રામકથાનું શ્રવણ કરીએ છીએ એટલે આપણને વિશ્રામ મળે જ છે. વિશ્રામ ન મળતો હોય તો આપણે સાંભળીએ નહીં અથવા તો ગાઈએ નહીં. સીધી વાત, વિશ્રામ તો મળે જ. કંઈક સારું લાગે છે એટલે આપણે કથામાં હોઈએ છીએ. સીધી વાત છે, કોઈ પરાણે તો કથામાં લાવતું જ નથી. કોઈ કંઈક ગમે છે આપણને, આનંદ આવે છે ભલે ગમે તેટલો સમય. લોકો એમ કહે ને કે ભાઈ કથા પૂરી થાય પછી બધા ખંખેરીને નીકળી જાય. ભલે ને ખંખેરીને નીકળી જાય પણ જ્યાં સુધી છે ત્યાં સુધી તો રાખ્યું ને. એનું નકારાત્મક શું કામ આપણે લઈએ, સકારાત્મક કેમ લઈ? જેટલો સમય કથામાં બેઠા એટલો ખુશી થવું, એટલો આનંદ થવો એ કંઈ ઓછું ઉપલબ્ધિ નથી. આટલા લોકો 3 કલાક સુધી બીડી ન પીવે એ કંઈ જેવું તેવી ઉપલબ્ધિ છે. સીધી જો આમ પ્રત્યક્ષ જો એના આપણે ફાયદા જોઈએ તો કે ભાઈ આટલા લોકો છે 3 કલાક બીડી નહીં પીવે. સીધી વાત, એક ફાયદો છે સમાજને. આટલા લોકો આપણે બધા બેઠા છીએ કથા ચાલે ત્યાં સુધી આપણે ખોટું નહીં બોલીએ, કારણ કે સાંભળવાનું બોલવાનું નથી. આપણે બોલીએ તો 3 કલાકમાં 3000 વખત ખોટું બોલીએ. ઓછું કહું છું 3000, ઘણા એ તો રેકોર્ડ તોડ્યા છે. સીધી વાત, પણ અહીંયા તો બોલવાનો અવકાશ નથી એટલે એટલું અસત્ય અટકે છે સમાજનું. કેટલું આધ્યાત્મિક પર્યાવરણ કેટલું સુધરે. આટલા કલાક બેસીએ એટલે કોઈની નિંદા ન કરીએ, કોઈની નિંદા સાંભળીએ નહીં. આટલા કલાક બેસીએ એટલે આજુબાજુ આપણે જોતા નથી એટલે કોઈની ઈર્ષા ન થાય, દ્વેષ ન થાય. એક જ વ્યાસપીઠ તરફ આપણી નજર કેન્દ્રિત હોય છે. કેટલા ફાયદા છે આમ. સત્સંગના બહુ ફાયદા છે. હા, જરૂર કંઈક લઈને જઈએ તો જે કંઈ પરિશ્રમ કર્યો છે એનું સાચું ફળ ગણાય, પણ કદાચ 3 કલાક પૂરતી રહે તોય બહુ આલોચના કરવા જેવું નથી. જેટલું મળ્યું મળ્યું, છોડો.
ધીમે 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 ફેર પડશે, આમ ધીરે ધીરે થાય. આ રેતી છે ને સીધી બની જ નથી. આ રેતી જેટલી છે ને એ કાળખંડમાં એમ કહેવાય છે કે રેતી પરમાત્માએ નથી બનાવી, એ તો પહાડ અને પાણીની થપાટથી રેતી થઈ છે. કેટલો સમય લાગ્યો હશે ત્યારે રેતી થઈ. એમ જીવનને સુધરતા સુધરતા એ વાર લાગે, આજ નહીં તો કાલ, કાલ નહીં તો ફેર તો પીળ્યો જ છે. નથી પીળ્યો એ કોણ કહે છે? હા, જેને કહેવું એ ભલે કીધા કરે. આપણે ક્યાં બહુ ફેર પીળ્યો છે બાપ? નથી પીળ્યો એમ નથી. બાકી તો પછી જેને આલોચના કરવી હોય તો એની રીતે કરે, એમાં એમાં આપણે શું કામ જોયું? એક જણાએ કોઈક નહોતું બહુ ટીકા આલોચના કરી હતી રાજકોટની કથા વખતે, કેમ કે બાપુ કથા કરે એનો વાંધો નહીં, પણ કથા પૂરી થાય પછી ધૂળ બહુ ઉડે, હવે એનું મારે શું કરવું? તું પાણી છાંટ, તું એટલું તો કર ધૂળ ન ઉડે. એનું તો આપણે શું કરી શકીએ? કંગાળ દલીલો હોય છે અમુક, એનો કોઈ અર્થ નથી. સત્સંગનું બહુ મોટું પરિણામ છે. કેટલા યુવાન ભાઈ બહેનો કથા સાંભળે છે, જ્યાં ભગવત ચર્ચા, જે અમારા કોઈ પણ વક્તાઓ કથા કરતા હશે ત્યાં કેટલી યુવાની કથામાં જતી થઈ. આટલા કંઈ કથામાં કોઈ થતા હતા? યુવાની તો કથામાં હતી જ નહીં. છોકરાઓને તો ઘરે મૂકીને જ જવાય, અમુક ઉંમરના જે કાંઈ કામના નહીં કથામાં. એવું જ હતું ને, સીધી વાત, કાંઈ ઘરે કામ ન હોય, બધા કથામાં. સાસુ સસરા જેને ઘરના ન સાચવે એને અમારે સાચવવા. કથાકારોનો ઉપકાર તો તમે જુઓ, તમે બે જણને ઘરમાં ન સાચવી શકો, એ આખા ગામના વડીલોને અમે બેઠા બેઠા હાંચવી, ધૂન ગવડાવીએ ધૂન લે, દાંત કઢાવીએ દાંત કાઢે, રોવાનું આવે તો રોવે, કેવા રાજી કરીએ છીએ. તમે કરી જુઓ, ઘરે ઘરે ધૂન લેવડાવો સાસુ સસરાને, લ્યો તો હું માન જો કરજો પ્રયોગ તમે ઘરે જઈ, કે સાસુજી સસરાજી લ્યો હરે રામા રામા કરાવો, લ્યો નહીં ગાય અહીંયા ગાશે. અહીંયા કથાના પ્રસંગો સાંભળીને આંખમાં આંસુ આવશે. ઘરે તમે રડાવી શકો, ધારો તો એ કરી શકો તમે. કથાના બહુ આ હું કથા કહું છું એટલે હું તો કથા જ ક્યાં કહું છું. હા, મારી તો આખી કથાની રીત જ જુદી છે. કથા કાંઈ આવી રીતે કહેવાતી હશે આકલાન પડકારાન? કથાની તો આખી જુદી રીત હતી આપણી. એમાંથી તો આપણે જેવું વેણ વેળ્યું એમ વળી જાઉં છું તો કંઈક. એટલે હું પરંપરાને હંમેશા પ્રવાહી પરંપરા ગણું છું, ગંગાની જેમ વળાંક લેતી પરંપરા. કોઈ એક ચોકઠામાં કથા નથી, નહીતર તો કથાની એક રીત હતી કે અમુક રીતે જ કહેવાય. એવું કાંઈ બહુ આપણે સાચવ્યું નથી, કાંઈ સાચવવું નથી. કથામાં કોઈ ફિલ્મના ગીત ગાય, કથામાં ફિલ્મના ગીતો ગાય અમે, અહીંયા નથી ગાયું હજી એકે વખત. ગાયું તું કેવું? હા, તમે દેખ ગાયું તું લ્યો, તો ગાયું હોય તો પછી હવે શું કામ ગાવું? ગવાઈ ગયું, બસ પતી ગયું. ચાલ બાપ, મારે એ કહેવું છે આપને કે કથા એક એવું માધ્યમ છે કે એનું બહુ સારું પરિણામ આવી રહ્યું છે, નથી આવતું. મેં ઘણી વખત કહ્યું છે કે એક કથા પૂરી થાય અને 100 જણા દીક્ષા લઈ લે કે હાલે બસ સીધું ગિરનાર જવું છે, 1 કલાકમાં પહોંચજા. તો કોઈ એમ કરે કે ભાઈ કથા પૂરી થઈને હવે બસ હાલે નીકળી જવું, તો નોંધ લેવાય કે ભાઈ 100 જણાએ આમ કરી નાખ્યું. પણ આંતરિક કેટલા લોકો દીક્ષિત થઈ જતા હશે એની કોણ નોંધ લેતી? જે ભીતરી દીક્ષા મળી જતી એને કોણ, મને ખબર ન હોય, આપને ખબર ન હોય કેટલા લોકોના જીવનમાં પેલું થતું હશે. એ તો જ્યારે આપણને ખબર પડે ત્યારે આપણી આંખમાં આંસુ આવે કે વાહ શું લોકોના જીવન પરિવર્તિત થઈ ગયા છે, બહુ બહુ સારું થયું છે. તો ભગવાનની કથા શ્રવણ કરે અને વિશ્રામ મળે, પણ શ્રવણ કરી અને પછી શાંતિથી વિવેકપૂર્વક વિચારપૂર્વક બુદ્ધિથી એનો વિચાર કરી અને આપણને ઉપયોગમાં હોય એટલું લઈને આચરણ કરે, એને તુલસીનું વચન છે પાયો પરમ વિશ્રામ, એને પરમ વિશ્રામ મળે. આ કથાનું ફળ બતાવ્યું. કથાને માનસ સરોવરની સાથે
સરખાવી. કોઈ પણ સરોવર હોય અને ચાર ઘાટ હોય એમ રામકથારૂપી સરોવરના ચાર ઘાટ, એક જ્ઞાન ઘાટ, ત્યાં ભગવાન શંકર બેસીને ભવાનીને કથા કહે. બીજો કર્મનો ઘાટ, ત્યાં આગળ યાજ્ઞવલ્ક મહારાજ ભરદ્વાજીને કર્મ પ્રધાન કથા કહે, શિવજી જ્ઞાન પ્રધાન કથા કહે. ત્રીજો ઘાટ ઉપાસનાનો, જ્યાં કાગભૂસુંડી ગરુડને ઉપાસના પ્રધાન વક્તવ્યો આપે છે. ચોથો શરણાગતિનો ઘાટ સંતોએ બતાવ્યો, જેમાં તુલસીજી પોતે પોતાના મનને રામકથા શ્રવણ કરે. આવા ચાર ઘાટો તુલસીના માનસમાં છે. ગોસ્વામીજી પોતાના મનને સમજાવતા સમજાવતા મનન તમને કર્મના ઘાટ તરફ લઈ જાય. ભરદ્વાજ મુનિ બસ નહીં રામ પદ અતિ તાપસ સમંદન દયાલિધાન પરમારથ પથ પરમ સુજાન માઘ મકર ગત રવિ તીરથ પતિ આવે સબ દેવ દનુજ નર શ્રેણી સાદર મજગી સકલ ત્રિવેણી પૂજહી માધવ પદ જલ જાતા પરસી અછય બટ હરષ ગાતા. તો તુલસીદાસજી કથા તરફ આપણને દોરે છે બાપ, કે ગંગા યમુના અને સરસ્વતી તીર્થરાજ પ્રયાગમાં ભરદ્વાજ ઋષિનો આશ્રમ છે. એકવાર કુંભ ભરાયો છે, કલ્પવાસ કરીને બધા મહાત્માઓએ વિદાય લીધી, છેલ્લે યાજ્ઞવલ્ક મહારાજ વિદાય લે અને તુલસીજી કહે ભરદ્વાજજી એમને આગ્રહપૂર્વક રોકે, યાજ્ઞવલ્ક મુનિ પરમ વિવેકી ભરદ્વાજ એક પરમ વિવેકી મહાપુરુષને ભરદ્વાજજીએ રોક્યા છે. પૂજા કરી, આસન ઉપર બેસાડ્યા, વિનંતી કરી, ભગવાન મારા મનમાં એક સંશય છે, એક સંદેહ છે, આપના હાથમાં વેદોના તત્વો છે, મારા મનના સંદેહને તોડવો, મને સંદેહ મુક્ત કરવો એ આપના હાથનો ખેલ છે. કયો સંદેહ છે મહારાજ? બોલે સંદેહ એટલો જ છે ભગવાન કે રામ નામનો એટલો મોટો પ્રભાવ કે સંતો પુરાણો અને ઉપનિષદ જેને વેદાંત કહેવામાં આવે એ પણ રામ નામનો મહિમા ગાય છે. હે મહારાજ, વિનાશી લોકો રામ રામ જપે તો સમજાય, પણ અવિનાશી શંકર રામ રામ જપે ત્યારે મનમાં પ્રશ્ન ઉઠે છે કે રામ તત્વ શું છે? એ રામ દશરથના પુત્ર એ જ કે જેણે વનવાસ સ્વીકારવો પડ્યો, સીતાજીને પ્રાપ્ત કરવા માટે જેણે રાવણને મારવો પડ્યો, એ દશરથ પુત્ર રામ એ જ શંકરના આરાધ્ય છે, એ જ ઉપનિષદનો વિષય છે, કે દશરથ પુત્ર પણ જુદા અને ઉપનિષદ અને શંકરના રામ પણ જુદા, કે પછી બંને એક? આટલું મારા મનનું સમાધાન કરો. સુંદર પ્રશ્ન પૂછ્યો છે. રામાયણમાં લખ્યું છે, યાજ્ઞવલ્ક બોલે મુસ્કાઈ, પ્રશ્ન સાંભળી અને યાજ્ઞવલ્કજી મુસ્કુરાયા, હસીને જવાબ આપે છે.
ગંભીરતાથી નહીં, ગંભીર વિષય ગંભીર છે, પણ અકારણ વજનદાર વસ્તુને નથી બનાવી, પ્રસન્નતાથી હાસ્ય કરીને એમણે ભરદ્વાજજીને કહ્યું, મહારાજ આપને રામની મહિમાનો બધો જ ખ્યાલ છે, પણ મૂઢની જેવો પ્રશ્ન આપ પૂછો છો, કારણ કે આપને રામના ગૂઢ ગુણો મારા દ્વારા શ્રવણ કરવા છે. મન વચન કર્મથી આપ રામના ઉપાસક છો, તમારી ચતુરાઈ હું સમજી ગયો. તમારા જેવા શ્રોતા મળે તો હું રામકથા કહીશ. યાજ્ઞવલ્ક મહારાજ કુંભમાંથી જતા હતા અને ભરદ્વાજજી જેવા શ્રોતા મળ્યા એટલે રોકાઈ ગયા. શુકદેવજી મહારાજ કુંભમાં નહોતા, એ તો પરિવ્રાજક જ હતા, પણ પરીક્ષિત મળ્યો તો રોકાઈ ગયા. કોઈ અધિકારી મળે ત્યારે વક્તાને આનંદ થાય, રોકાઈ જાય. પરમ વિવેકી વક્તા પ્રસન્ન બન્યા છે અને ભરદ્વાજજી ચરણોમાં બેસીને કથા સાંભળવા માટે ઉત્સુક છે. બે પંક્તિમાં રામકથાનો મહિમા ગાયો છે. તુલસીદાસજી લખે છે, રામ કથા સસી કિરણ સમાન સંત ચકોર કર મહામોહ મહી શેષાલા રામ કથા કાલિકા. રામ માટે ઉપનિષદો એમ કહે કે રામ કરાલ પણ છે અને કોમળ પણ છે. એના જેવા કોમળ કોઈ નહીં, કુસુમથી પણ કોમળ અને વજ્રથી પણ કઠોર. તુલસી કહે, રામને જે વિશેષણો લાગે એ જ રામકથાને લાગુ પડે. રામની કથા કાલિકા સમાન કઠોર અને ચંદ્રના કિરણ જેવી કોમળ છે. મારીને તમારી જડતાને તોડવા માટે રામકથાના સૂત્રો કાલિકા જેવા બને, મારાને તમારા જીવનને શીતલ અને પ્રસન્ન બનાવવા માટે રામાયણની કથા ચંદ્રની કિરણો બને છે. આવી કથા આપે મને પૂછી, રામ કોણ છે એવો પ્રશ્ન કર્યો. મહારાજ આ પ્રશ્ન બહુ જૂનો છે, આગળ પૂછાઈ ગયો છે, મારે કંઈ નવું નહીં કહેવું પડે. ભવાનીએ એક વખત આ પ્રશ્ન શિવજીને પૂછ્યો અને શિવજીએ રામ કોણ છે એ સમજાવવા માટે જે કહ્યું એ બધું હું આપને કહી દઉં, એટલે આપના મનનું સમાધાન. આવો હું તમને શિવચરિત્ર સંભળાવું. આમ કહીને યાજ્ઞવલ્ક મહારાજ રામકથાનો આરંભ શિવકથાથી કરે છે. કેટલું સુંદર જોડ્યું છે, શિવ અને રામ એક છે એ સિદ્ધ કરે. એક વાર ત્રેતા જુગમાં સંભ ગયે સંગ સતી જગ જન ભવાની પૂજે ઋષિ શિવચરિત્રનો આરંભ કર્યો છે. ટૂંકમાં યાજ્ઞવલ્ક મહારાજ ભરદ્વાજજીને કહે, એકવાર ત્રેતાયુગમાં ભગવાન શિવ કુંભજ ઋષિના આશ્રમમાં કથા શ્રવણ માટે ગયા છે, સાથે જગજનની ભવાની પણ ગયા છે. શિવ અને સતી આવ્યા એટલે અખિલેશ્વર મારે આંગણે પધાર્યા એમ માનીને કુંભજ ઋષિએ એમની પૂજા કરી. ઋષિની આ નમ્રતા જોઈ ભગવાન શંકર બહુ રાજી થયા કે મારે કથા સાંભળવી છે, વક્તા તરીકે હું આમનું વર્ણન કરવાનો છું, પૂજા મારે કરવી જોઈએ, વિનંતી કરવી જોઈએ કે આપ કથા શ્રવણ કરાવો. એને બદલે આ વક્તા શ્રોતાની પૂજા કરે, ધન્ય છે. એમણે કથાને કેટલી પચાવી છે, આવો સુંદર અર્થ મહાદેવે કર્યો. પરંતુ સતીને એવું લાગ્યું
કે જે માણસ અમારી પૂજા કરે એની પાસેથી કથા શું સાંભળવી, કોઈ પણ વ્યક્તિ માટે જલ્દી નિર્ણય ન કરવો, થોડુંક જોવું, ચારે બાજુ જોઈ લેવું, વિચારવું, પોતાના આત્માને પૂછવું, અંતઃકરણની પ્રવૃત્તિ કઈ દિશામાં જાય છે એને બધી ગતિ જોવી, પછી એટલી બધી ઉતાવળ શું છે, પછી આપણે નિવેદનો ફેરવવા પડે, ધડ દઈને બોલી નાખીએ ફલાણા ભાઈ તો આમ, અને પછી પાછું બીજા દિવસ કહેવું પડે કે નહીં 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 હું એવું નહોતો બોલ્યો, તો કોણ બોલ્યું હતું, તારી વાણી નહોતી તો આકાશવાણી હતી, કોણ બોલ્યું હતું? કોઈ દિવસ કોઈની પરખ કરવા માટે ઉતાવળો નિર્ણય બને ત્યાં સુધી પરખ જ કોઈની ન કરવી. આપણે પરીક્ષક શું કામ બનીએ? પરીક્ષક બનવું હોય તો આપણી જાતના બનીએ કે હું કાલે હતો એના કરતાં આજ ક્યાં પહોંચ્યો, મારું અંતઃકરણ કેટલું પવિત્ર વધારે. આપણે તો બીજાના પરીક્ષકો છે. બીજો આમ અમારે હરીશભાઈની ગઝલ છે, અહીં ફક્ત માણસ નહીં માણસ સમજવો, પરખવું ત્યજીને પ્રથમ એને ચહવો. અહીંયા માણસને માણસ સમજવો, એનું પરખવું ને એની પરીક્ષાની કેટલા પાણીમાં છે ને એમાં આપણે ન જવું, બની શકે તો એને પ્રેમ કરવો કે માણસ છે, ઈશ્વરનું ઉત્તમ સર્જન છે, એને સાધુવાદ આપવા. બાકી એને પરખવું ને હું માપી લઈશ ને કેટલા પાણીમાં છે ને એમાં ન જવું આપણે. પણ આખી જિંદગી કાઢી નાખે લોકો નહીં બાપ. અહીં ફક્ત માણસ નહીં માણસ સમજવો, પરખવું ત્યજી નહીં પ્રથમ એને ચાહવો, પ્રેમ કરો. તો સતીને એમ થયું કે અમારી પૂજા કરી એમાં હોય શું, અને એક વખત પૂર્વગ્રહની ગાંઠ બંધાય પછી એને છોડવી બહુ મુશ્કેલ છે. ગાંઠ અગર લગ જાય તો ફિર રિશ્તે હો યા ડોરી, લાખ કરો કોશિશ, ખુલને મેં વક્ત તો લગતા હૈ. પ્રેમ કા પહેલા ખત લિખને મેં વક્ત તો લગતા હૈ, નયે પરિંદો કો ઉડને મેં વક્ત તો લગતા. મને એક અમારે કથાકારે પૂછેલું કે બાપુ અમે હજી 7-8 કથા કરી છે ને મારે ખૂબ બહાર પડવું છે, તો એનો ઉપાય શું તમારા અનુભવથી કહો. એટલે પછી મેં કથામાં આનો જવાબ આપ્યો હતો કે પ્રેમ કા પહેલા ખત લિખને મેં વક્ત તો લગતા, નયે પરિંદો ઉડને મેં વક્ત તો લગતા. વાર તો લાગે, સીધી વાત છે, કાંઈ જલ્દી કથા કાંઈ ઇન્સ્ટન્ટ થોડી હોય કે જલ્દી, એના માટે તો વાર તો લાગે. લાખ કરો કોશિશ ખુલને મેં વક્ત તો. પૂર્વગ્રહની ગાંઠ પડવા જ ન દેવી. સાધક જેને સાધના કરવી એને બહુ, કોઈ પણ માણસ ઉપર પૂર્વગ્રહ થઈ જાય ને આપણને પાછા પડી જાય 7-8 પગલા, માંડ માંડ આગળ વધ્યા ને ક્યાં પાછું જાઓ, ચરે વેતી એને તો આગળ જ વધાય, આગળ જ વધાય. આ માણસ આમ એક ગાંઠ મળી પછી આપણને એવું જ દેખાય, એનામાં એવું દેખાય, હોય નહીં તોય દેખાય. આપણે ગામડામાં રાતે નીકળ્યો તો આંકડામાં આંકડો હોય એ માણસ જેવો નથી લાગતો, કે ગેડી લઈને મને મારવા જ બેઠો, રે આંકડો છે આંકડો. પણ એક વખત ગાંઠ વળી જાય એટલે બધું, આ વાદળા નીકળે પછી તમે જુઓ જેવો તમારા મનમાં ગાંઠવાળો એવો આકાર શરૂ થાય, હાંઢિયો માંડો તો હાંઢિયો થાય. નહીતર એને ખબર છે કે આ ઉકો મને જોઈ રહ્યો છે, આ ભોગીલાલ મને હાંઢિયો કલ્પે છે. આપણી પૂર્વગ્રંથિઓ આકારો સર્જે છે બાપ, આ મનોવિજ્ઞાન છે, આ એમનેમ નથી. બહુ ધ્યાન રાખો, ખોટા પૂર્વગ્રહો બંધાય ને પછી છૂટવા બહુ કરે. આપણે આપણું ધ્યાન રાખવું. સતી જેવી સ્ત્રીએ કુંભજ ઋષિ માટે ગાંઠ વાળી દીધી કે ઘડામાંથી જેનો જન્મ થાય એની પાસેથી શું કથા સાંભળવી, ઈ શું કથા કહેશે, સમુદ્ર જેવી કથા છે. અને આ તો ઘડામાંથી જન્મે, પણ સતીએ ન વિચાર્યું કે જે ગળામાંથી જન્મ્યો એ દરિયો પી ગયો છે, ઘોળીને એણે પીધું કહેવાય, આપણે નહીં. કુંભજ ઋષિ પી ગયા એમ કહેવાય, ગાંધી અગસ્ત સત્તા સાગર કો પી ગયો, જન્મ્યો ઘડામાંથી ને સમુદ્રને પી ગયો. એણે રામાયણ કેટલું આત્મસાત કર્યું છે, પણ સતીએ ખોટો અર્થ કર્યો. કથા શરૂ થઈ. શિવ અને સતી કથા સાંભળવા બેઠા, પરંતુ
શિવે સુખ માનીને કથા સાંભળી, સતીએ સુખ ન અનુભવ્યું, શ્રવણ ન કર્યું, બેઠા જરૂર. એટલે તુલસીજીએ શ્રોતાગણમાંથી એનું નામ કાઢી નાખ્યું, સુની મહેશ પરમ સુખ માની. બેઠા છે પણ શ્રવણ નથી કર્યું. આવું જ બનતું હોય છે આપણે પણ, એમાં કોઈ આલોચનાના રૂપે નહીં. આપણે ઘણી વખત કથામાં બેસતા હોઈએ પણ શ્રવણ ક્યાં કરતા હોઈએ છીએ? અથવા તો જે અર્થમાં અમે કૃષ્ણમૂર્તિની વાત કરી એ અર્થમાં ક્યાં શ્રવણ કરીએ છીએ? આપણું ભેળવતા ભેળવતા શ્રવણ કરીએ, એને શ્રવણ નથી કહેવાતું. કથા પૂરી થઈ. શિવજીને થયું કે મારે વક્તાને કંઈક પત્ર પુષ્પ આપવું જોઈએ. આ એક નિયમ છે, કોઈની પાસેથી કથા આપણે શ્રવણ કરીએ તો આપણી ત્યાં એક એક પરંપરા છે, એક સભ્ય પ્રથા છે કે એના ચરણમાં આપણે કંઈ ને કંઈ અર્પણ કરીએ છીએ, પત્ર પુષ્પ, એ નિયમ છે. મને ઘણા મારા વક્તાઓ પૂછે કે બાપુ અમે કથા કરીએ છીએ પણ આમ આમ પૈસા લેવા કે નહીં? લેવાય, શું કામ ન લેવાય? કોઈની વાદે વાદે નહીં ચાલવાનું, તમારો અધિકાર છે. હા, પૈસા લેવાની વૃત્તિ ન હોવી જોઈએ. બાકી તમને કથા કોઈ કરાવી અને તમને પ્રસાદના રૂપમાં કોઈ, તો એ સ્વીકારાય, શું કામ ન સ્વીકારાય? હું પણ લેતો જ તો ને, કઈ પૈસા નથી લીધા આવું થોડું. હું એ શરૂઆતમાં કથા કરતો જયારે જે દક્ષિણા મળે, હા, કોઈ દિવસ કહેતો નહીં તમારે મને આટલા રૂપિયા આપવાના. જે આપે, જે આપે એટલે કાંઈ નહોતા આપતા, આવા દાખલા છે. મારો 127 રૂપિયા પગાર હતો. શાહપુરમાં ભણીને ગયો અને શિક્ષકની નોકરી મળી અને અમને અહીંયા અમારા લાલ બાપા લાલ દાદા અમારા શિક્ષક હતા, ગુરુપતિ લાલ બાપા. કાલે તો મને અમારા આપણે ગોવિંદભાઈ માણાવદરિયા મળવા આવ્યા હતા, મારા ગૃહપતિ હતા, એ કાલે મને મળવા આવ્યા હતા. લાલ બાપા માન દાદા આ બધા વડીલો અમને જે ભણાવતા, એ અમને એમ કહેતા કે ભણો ભણો, એક વર્ષમાં માસ્તર થવાના છો, આવું ક્યાંય નહીં મળે, અને શિક્ષક થશો એટલે સીધા 127 રૂપિયા પગાર, આટલો મોટો ગણાતો હતો. એનો અર્થ એમ કે તમને કોઈ 5 રૂપિયા નહીં આપે. અને 127 રૂપિયા, આજથી 65ની વાત કરું છું, બહુ બહુ મોટી વસ્તુ હતી, મોંઘવારી સાથે 127, 127 મોંઘવારી સાથે એટલો પગાર મળતો. હવે નવી નવી નોકરી હોય એટલે કાંઈ હક રજા તો હોય નહીં, કેજ્યુઅલ બધી ઉપાડી લીધી હોય, પછી કપાત પગારે રજા લેવી પડે. એ 9 દિવસ કપાય, અહીંયા પગાર કપાય છે. તબલા પેટી 2 રાખતા, એને થોડું કાપવું પડે. અને 9 દિવસ 8-8 કલાક બોલાવે, ત્યારે હું સવારે 8-12 કથા કરું અને સાંજે 3-7-8 કલાક. અને માઇકને જાણે અમે એનો કુળનો કાંઈ નાશ કર્યો હોય એવો અમારી સામે વાંધા હોય, એવા માઇક ગોઠવ્યા હોય. અવાજ સિવાય બીજા બધા અવાજો આવે, ખરેરાટીન ગળેડાટીન એવા માઇક હોય ને, એમાં 8-8 કલાક 9 દિવસ બોલવાનું. અને પૂર્ણાહુતિ થાય ત્યારે 100 રૂપિયા દક્ષિણા આપે. આ મેં કરેલું છે, આ મોરારી બાપુનો અનુભવ. 127માંથી પગાર કપાઈ ગયો, 100 રૂપિયા રોકડા આપે, એમાંથી તબલા પેટીવાળાને 20 રૂપિયા આપવાના, વાહન કરી દે નહીં, હાલીને જવાનું રેલવે સ્ટેશને, ટિકિટ લેવાની, મોવાન સ્ટેશને ઉતરવાનું, ઘોડાગાડી કરવાની, 10 રૂપિયા એ લઈ જાય, 40-50 રૂપિયા રહે. આવું થતું હતું, આવું કરેલું. કથાકારોએ શોષણ નથી કર્યું, સમાજે કથાકારોનું શોષણ કર્યું. એટલે દક્ષિણા લેવાનું શાસ્ત્રી પહેલું છે. હા, વૃત્તિ આપણી ન હોવી જોઈએ કે અમે કથા કરશું એટલે તમારે આટલું આપવું પડે, એવું નહીં હોવું. ઠાકોરજી જે, અને એની સામે સમાજે જોવું પડશે, જે પત્ર ફૂલની ફૂલની પાંખડી એમ ન કરાય, ફૂલ તો આપો. ઘણા તો પાંખડી કાઢીને જ આપે કે તમે કથામાં કહેતા હતા ને ફૂલની પાંખડી લો. પાંખડી આપી દે, તમે કથામાં કીધું હતું ફૂલની ફૂલની પાંખડી, એમ ન કરાય.
એમનો. એટલે કથાનું ગાન કર્યા પછી વક્તાને દક્ષિણા લેવાનો અધિકાર છે, એ પરંપરા છે. પછી કોઈનું વ્રત હોય તો એનું તોડાવવાનો પ્રયાસ ન કરવો કે અમારો ભાવ છે ને તમે આટલું લોન લોન. એ કાલે મને ભાઈ અમારા વડીલે કહ્યું હતું, પણ અવિવેક થયો હોય તો મેં કીધું ક્ષમા કરજો. મેં કાલે કહ્યું હતું કે એક ભાઈ સોનાની મૂર્તિ આપવા માંગે છે બાપુ તમને, તમે લઈ લો. આપણા કોઈ વડીલે કહ્યું સોનાની મૂર્તિ, એટલે મેં સવિનય કહ્યું કે નહીં બાપા, મને તમારા ભાવને બહુ વંદન, મોડા પડ્યા તમે. યદિ પગાર કપાઈ જતો તો જ્યારે કોકે સોનાની વીંટી આપી હોત નાની એવી તોય લઈ લે. તું બહોત દેર સે મિલા હૈ મુજકો, જિંદગી યહી એક કિલા હૈ મુજકો, મોડા પડ્યા છે નહીં લઈ લે. મારા ઘણા કથાકારો મને પૂછતા હોય છે, અને એની મારા મારી વ્યાસપીઠ તરફની શ્રદ્ધા હોય છે એની, કે બાપુ અમે નવી નવી કથા કરીએ એટલે અમારે આમ લેવું કે લેવાય બાપ, શું કામ ના, અને આપણો ધંધો ન બનાવીએ. બાકી તો વક્તા અને શ્રોતાની એક પરંપરા છે, એનું પત્ર પુષ્પ કોઈ આપે તો સ્વીકારે. પછી પછી આપણને જરૂરત ન પડે ત્યારે પછી એનું જેમ જેમ કરો જેમ કરો. આ તો કામ દુર્ગા છે, ચોપાઈ એના ચાર આંચળ છે. આ કામ દુર્ગા ગાય છે રામ કથા સુર ધૈનું સમ, અને ચોપાઈના ચાર ચરણ એ એના આંચળ છે. કોઈની વસુ કે નહીં એવી કામ દુર્ગા છે. અખાજ ન ખાય એવી કામ દુર્ગા છે. દૂધ આપે, છાંયો આપે, મનવાંછિત. આ મારા બધા અનુભવો બોલે છે, આના કોઈ પ્રમાણો તમારે લેવા જવાની જરૂર નથી. 45 વર્ષમાં મેં જે અનુભવ્યું છે એના આ નિચોડ છે. આ કામ દુર્ગા છે, આપણે જોઈ નથી, પણ જે આને સેવશે એના મનોરથો મારો હરિ પૂરા કરશે. એવી રીતે રામાયણને સેવો કે તમારા કફનીના ખિસ્સામાં 4-4 કરોડપતિ પીડ્યા હોય. તમારે જ્યારે કાઢવો હોય ત્યારે આમ કરોડપતિને કાઢો, હાથમાં એક રૂપિયો ન હોય. આવી આ કામ દુર્ગા છે, એની ચોપાઈ આંચળ છે. દોહા એને દોહવાની વૃત્તિ છે. દોહા એટલે દોહન કરવું, આ ગાયનો સોરઠા એટલે દૂધનું રઠ કરવું, એટલે એને જમાવવું, એને જમાવવાનું. અને પછી ગુરુની કૃપાથી ચિંતન મનન ચાલે એનું મથન છે. મુદિતા મથે વિચાર મથાની, વિચારપૂર્વકનું ચિંતન એ મથાની છે, અને એમાંથી પછી નવનીત નીકળે છે, જ્ઞાનનું ઘૃત નીકળે છે, અને મને તમને બધાને પ્રકાશ. આ તો કામ દુર્ગા છે. બાકી પહેલાના સમયમાં તો કથા કરાવનારની વચ્ચે એક જણો અર્ધું એ લઈ જાય, આપણને કહે તમારી કથા કરાવી દઈ. સમય છે, મારે તેવો અનુભવ નથી થયો, પણ ઘણાના અનુભવો હું બોલી રહ્યો છું. વચ્ચે હોય મારે તમારી કથા રખાવી દઉં, બોલો 150 તમારા 150 મારા, બોલો. એમ કરી ડાયા માણસો શું ન કરે. શિવજીને એમ થયું કુંભજ પાસેથી કથા શ્રવણ કર્યા પછી મારે આને કંઈક અર્પણ કરવું જોઈએ, પત્ર પુષ્પ. અને તેથી કહ્યું કે મહારાજ હું આપને કંઈક આપું અને આપનો વ્રત ભંગ થાય તો તમને ગમે નહીં, એના કરતાં આપ મને કહો એ હું આપને આપું. આપનું વ્રત સચવાય, અમારો ભાવ સચવાય, કહો. ત્યારે કુંભજે કહ્યું કે મહારાજ આપે રામકથા શ્રવણ કરી અને એના બદલામાં મને કંઈક પત્ર પુષ્પ અર્પણ કરવું હોય તો મેં આપને રામકથા સંભળાવી, આપ મને રામની ભક્તિ આપો. કારણ કે કથા કરે એમાં ભક્તિ હોય જ એમ માનવાની ભૂલ નહીં કરવી, એને ભક્તિ માંગવી પડતી હોય છે. મને ભક્તિ આપો. ઋષિ પૂછી હરિ ભક્તિ સુહાઈ, કહી શંભુ અધિકારી ભાઈ. આપ ભક્તિના ભંડારી છો બાપ, આપ મને ભક્તિ યથા તો ભક્તિ જિજ્ઞાસા કરી છે. અધિકારી જોઈને શિવજીએ ભક્તિનું દાન કર્યું. આમ કથા શ્રવણ અને ભક્તિની ચર્ચા કરતા કછુ દિન તહાં રહે ગિરિનાથા, શિવજી ત્યાં રોકાયા છે. પછી મુનિની પાસેથી વિદાય માંગી છે અને ભગવાન શંકર સતીને લઈ
કૈલાસ તરફ જાય છે. રસ્તામાં રામના દર્શન થયા, સતીને વિમોહ થયો છે કે આ બ્રહ્મ છે, અને મનમાં જે સંદેહો ઉત્પન્ન થયા એમાંથી કેવું પરિણામ આવ્યું એ આપણે જાણીએ છીએ. એ બધા જ પ્રસંગોને શિવ વિવાહની કથા કાલે જ લઈશ, અત્યારે સમય બહુ જશે. તો શિવ અને સતી કૈલાસ તરફ જઈ રહ્યા છે. આજની કથાનો અહીં જ વિરામ આપું છું. જય જયકાર થાય એના પહેલા હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 પવન તને સંકટ મંગલ રાખન સીતા સહિત બોલિયે હનુમાન. કથા વિરામ લે છે. આવતીકાલ સવારે 10 વાગે ફરી ભગવત ચર્ચા ભાવશે. બોલીએ રામચંદ્ર ભગવાન શ્રી બાલ ભગવાન કી સદગુરુ ભગવાન કી ઓ નમઃ પાર્વતી પતે હર ગાવત બ્રહ્માદિક નારદ વાલ્મીક વિજ્ઞાન વિશારદ સુખ સંકારી સુતેશ અનુસારદ વરલી પવન સુત કીરતિ આરતી શ્રી રામાયણજી ગાવત વેદ પુરાણ શાસ્ત્ર સબ ગ્રંથન કોરસ મુનિ જન ધન સંતન કો સરસ સાર અંશ સંમત સબહી આરતી શ્રી રામાયણજી ગાવત સંતત શંભુ ભવાની અરુઘટ સંભવ મુનિ વ્યાસ આદિ કવિ કાગભૂષુંડી ગરુડ કેહી આરતી શ્રી રામાયણ કલિમલ હરણ વિષય રસ પીતિ સુમંગ સંગાર મુક્તિ જુવતી દરણ લોગ ભવ તાત માત સબ વિધિ તુલસી